संश्लिष्टावुभयोर्वभौ रसमयः कृष्णो हि यत्साक्षिकं रूपं तत्त्रितयात्मकं परमभिः ध्येयं सदा वल्लभम्। आचार्यपीठ पर विराजमान परम श्रद्धेय परिवारना युगल चरणारविंद महादंडवत प्रणाम। जेना दिव्य मनोरथ स्वरूपे आ सप्त दिवसीय श्री वल्लभ साखीनु दिव्य आयोजन थयु एवा समस्त मनोरथी परिवार अने जेना हृदय में आनंदनो सहज पण आनंदनी सहज पण हद नथी एवा आ दाहोदना वैष्णवो आनंद मुखारविंद पर छलकी रह्यो छे। पूज्यश्रीनु ज्यां पधारवानु थाय अने पूज्यश्रीनी दिव्य वाणी रसामृत श्रवण करवा मळे त्यां आनंद सिवाय कई होय ज नहीं। तो वल्लभ साखीना द्वितीय मंगल पावन दिवसे पुनः पूज्यश्रीना युगल चरणारविंदमां दंडवत प्रणाम धरी आजना द्वितीय दिवसना वल्लभ साखीना सत्रने प्रारंभ करवा माटे आपणे सौ विनंती करिए। एक वार उच्च स्वरे जयकार करीशुं ने जयकार कर्या पछी बीजो कोई पण अवाज आपणे नहीं करिए, ए साथे जयकार करवो छे। उच्च स्वरे जयकार करी बोल श्री वल्लभादी नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत्क्रीडति यो यतः। प्रभुर्नन्दकुमारो मे स्वामिनी वृषभानुजा कृतार्थोऽहं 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 न संशय। नहंतारो यत्पादंभुजरेणव सियानांता निजाचार्या प्रणमामि मुर्मुः यदनुग्रहतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरन्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुर्मिलितं येन तस्मै श्री गुरुवे नमामि हृदये शेषे लीलाक्षीराब्धिशयनं लक्ष्मी सहस्रलीलाभि सेव्यमानं कलानिधिं चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिर्विराजिते योऽसौ
पंचधा हृदये मम श्री गोवर्धननाथ पाद युगलम् हरि नित्यं श्री मथुराधिपं सुखकरं श्री विठ्ठले सुंदर श्री अमुने महारानी जी की जय। श्री गोसाई जी परम दयाल की जय। श्री हरि राय महाप्रभु जी की जय। श्री गोपाल लाल प्यारे की जय। बे मिनिट माटे बधा भेगा मळी श्री वल्लभ नु स्मरण करीशू, पछी आपणी यात्रा में आगळ चालीशू। बधा भाव थी अने प्रेम थी धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे, भाव से ओ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी रे। एक साथ ताड़ियों पाड़ता पाड़ता धुन लागी रे धुन लागी रे ओ धुन लागी
ओ धुन लागी रे धुन लागी खावत शिवल्लभ पीवत शिवल्लभ हाँ खावत शिवल्लभ पीवत शिवल्लभ खावत शिवल्लभ पीवत शिवल्लभ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी ओ धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे धुन लागी रे ओ धुन लागी रे जय हो वल्लभ वाला ने धुन लागी रे हाँ वल्लभ वाला ने धुन लागी रे हाँ वल्लभ वाला ने धुन लागी रे ओ धुन लागी रे वल्लभ वाला ने धुन लागी विराजमान भूदेव वृंद आ दिव्य उत्सव जेना तत्वाधान में उजवाई रह्यो छे एवा सद्भावना परिवार बधाज सनिष्ठ पदाधिकारीगण बधाज मेम्बर्स अने वल्लभ साखी मध्यम थी श्री वल्लभना स्वरूप ने जाणवा माणवा अने पांबा माटे आवेला मारा बधाज आत्मीजनों શ્રી મહાપ્રભુજી સોદનીજીમાં બહુ સુંદર આજ્ઞા કરે છે કે જેના દર્શન આપણે નયનો દ્વારા કરીએ અને નેત્રો દ્વારા જેને આપણા હૃદયમાં પધરાવીએ ને તો નેત્રો દ્વારા હૃદયમાં પધારેલું સ્વરૂપ સદા માટે હૃદયમાં રહેતું નથી પ્રભુના દર્શન કરવા આપણે જઈએ આ નયનો દ્વારા પ્રભુને હૃદયમાં પધરાવીએ પણ છે પણ નેનો દ્વારા પધારેલા પ્રભુ હૃદયમાં હંમેશા માટે રહેતા નથી તો આપણને લાગે કે એ સ્વરૂપ હૃદયની અંદર સ્થિત કેવી રીતે થાય તો આચાર્યચરણ આજ્ઞા કરે છે કે જે પ્રભુના સ્વરૂપના દર્શન આપણે નેનો દ્વારા કરીએ અને નેનો દ્વારા જે સ્વરૂપને હૃદયમાં પધરાવીએ અને એ જ સ્વરૂપના ગુણગાન જ્યારે આપણે આપણી વાણી દ્વારા કરીએ છીએ ત્યારે હૃદયમાં પધારેલું એ જ સ્વરૂપ વાણી દ્વારા બહાર પુનઃ પ્રગટે છે અને કર્ણના માધ્યમથી પાછું હૃદયમાં પધારે છે
तो कर्णना माध्यम थी हृदय में पधारेला प्रभु सदा माटे आपड़ा हृदय में वसी जाए छे। तो नैनो द्वारा तो तमे दर्शन श्री वल्लभना अनेक वार कर्या हशे, नैनो द्वारा तो हृदय में अनेक वार पधराव्या, पण नैनो द्वारा पधारेला प्रभु सदा माटे हृदय में रह्या बहु सरस। पण आ वक्ते ज्यारे एमना ज गुणगान आपणे करीशुं तो हृदय में पधारेलू वल्लभनू ए स्वरूप वाणीना माध्यमथी बहार पुनः प्रगटशे, अने कर्णना माध्यमथी ज्यारे हृदय में पाछू पधारशे तो हमेशा माटे ए स्वरूप आपड़ा हृदय में स्थित थई जशे। तो काले केटला साख्योनु दर्शन आपणे कर्युं? केटला? 8, बधाने ख्याल छे, सरस। तो आजे 9, 10, 11, 12 अने 13 आ 5 साख्योनु गान आपणे एक साथे करीशुं अने पछी एनुं दर्शन करता करता आगळ वधीशुं। तो भावथी अने प्रेमथी जय हो। मैं इन चरण न छाड़ी हूँ श्री वल्लभ व्रज देहो। एक साथ बता। बहुत दिना भटकत फिरो कछु न आयो सा पदारथ हाथ श्री वल्लभ पर्यो पदारथ हाथ बहे जात भव सिंधु में देवी सृष्टि अपार बहे जात भव सिंधु में देवी सृष्टि अपार तिन को करन उद्धार प्रभु तिन को करन प्रगटे परम उदार श्री वल्लभ प्रगटे परम उदार जय हो। बधानी ताळी साथे। श्री वल्लभ करुणा कली में लियो अवतार श्री वल्लभ करुणा करी कली में लियो अवतार महापतित उद्धार के जश विस्तार
श्री वल्लभ कीनो यश विस्तार। वल्लभ वल्लभ कहत हो वल्लभ चित वन बे वल्लभ छाण और ही भजे जाओ दो नैन श्री वल्लभ फूट जाओ दो नैन श्री वल्लभ श्री वल्लभ श्री वल्लभ श्री हिराय महाप्रभु जी नवमी साकीनी अंदर आपने दर्शन करावी रहा है, कही रहा है कि जारे जीव ने खबर पड़े कि मारो साचो आधार कोई छे तो श्री महाप्रभु जी छे, अने त्यारे एने ए अनुभूति थाय अने जीव संकल्प करीने कहे कि मैं इन चरणन छाड़ी हो कि श्री वल्लभना आ चरणारविंद ने हूँ क्यारे पण ना छोड़ी सकूँ, कारण के वल्लभ कोण छे? बोले श्री वल्लभ वर व्रज ईश, जो लो तन में श्वास है त्यों लो चरण धरो मम शीश। ने जारे जीव ने खबर पड़े कि मारो मूल आधार कोई छे तो श्री महाप्रभु जी छे, ने त्यारे एने अनुभूति थाय कि मैं इन चरण न छाणियो आ श्री वल्लभ ना चरणारविंद ने हूँ क्यारे पण छाणी ना सकूँ, क्यारे पण त्यागी ना सकूँ, कारण के वल्लभ कोण छे? श्री वल्लभ वर व्रज ईश। आ वल्लभ श्री गुरुना रूपे आपने भले देखाता होय, आ वल्लभ आचार्य रूपे भले आपने देखाता होय, पण हूँ जाणू छू क्या वल्लभ बीजू कोई नहीं, आ एज व्रजमा प्रगटेला स्वयं व्रज ईश श्री वल्लभ रूपे भूतल में पधार्या छे। अने कहेवाय ने ईश एटले प्रभु, अने प्रभु कोने कहेवाय? तो हिरायजी कहे छे के जे आश्रय आपे, जे रक्षण आपे, जे पोषण आपे, जे जतन आप करे अने जेवा छीए एवा निभावे एने कहेवाय ईश। ईश कोने कहेवाय? सौथी पहला कहूं के जे आश्रय आपे, शू आपे जरा बोलो तो खरा। बीजू कहूं जे रक्षण आपे, शू आपे? तीजू कहूं जे पोषण आपे, शू कहूं? चौथू जे जतन करे, अने पांचमू जेवा छीए एवा निभावे एने कहेवाय ईश। तो श्री वल्लभ कोण छे? तो बोले आपड़ा व्रज ईश, एज प्रभु गुरु रूपे श्री वल्लभ ना रूप में आपड़े त्यां पधार्या छे। माटे श्री राय जी कहे छे कि वल्लभ ए छे कि जे शरण ग्रहे एने आश्रय पण आपे, श्री वल्लभ जे शरणे आवेलो होय एनु रक्षण पण करे, श्री वल्लभ जे शरणे आवेलो होय एनु पोषण पण करे, अने वल्लभ जे शरणे आव्यो होय एनु जतन पण करे, अने वल्लभ जेवो छे एवो शरणे गयो होय तो जेवो छे एवो एने निभावे पण खरा। सौथी पहेला शुं कह्युं? बोले रक्षण करे। तो रक्षण करवू एटले शुं? हमेशा प्रिय वस्तु आपवी एने ज रक्षण न कहवाय। केटलीक वार आपड़ा जीवन में बाधक बनतु होय एवी वस्तु ने दूर करी दे ए पण रक्षण कहवाय के न कहवाय? शुं कीधुं खबर ना पड़ी मने? जो आपने जे वस्तु गमती होय अने जे वस्तु बहु अनुकूल लागती होय तो मन ने गमती वस्तु पासे करे ए तो रक्षण कहवाय, पण गमती होय पण आपड़ा माटे अनुकूल न होय एवी वस्तु ने दूर करी दे तो ए पण आपणुं रक्षण कहवाय के न कहवाय? हाँ,
नानकडू बाळक चप्पू लईने रमतू होय, रमवामां बहु आनंद आवतो होय, पण एनी मां जुए तो मां एनाथी चप्पू लई लेशे के ने? कदाच आपवानी ना पाड़शे तो एने एक लाफो मारीने पण लई लेशे, ने त्यारे बाळकने दुख जरूर थशे। ए विचार करशे के जे वस्तुथी रमवामां एटलो आनंद मने आवतो हतो तो मारी मां थईने एने केम लई लीधुं? कारण के ए पण मां रक्षण करे छे, जे वस्तुथी रमवामां आपणने एटलो आनंद आवी रह्यो छे, पण ए जाणे छे के ए ज वस्तु एने मोटी समस्यामां पण नाखी शके एम छे के नहीं। तो एम आपड़ा पुष्टि जीवन माटे जे अनुकूल होय एवी वस्तुनो संग आपीने रक्षा करे, ने जे आपड़ा जीवन में अनुकूल न होय एने दूर करीने पण वल्लभ रक्षा करे छे। माटे पहली वस्तु कही के जे रक्षा करे छे, बीजू कयूं आश्रय आपे छे रक्षा करे छे, त्रीजू कयूं पोषण करे छे। शुं करे छे? जरा भावती बोलो तो खरा, પોષણ કરે છે। અને હું કાયમ કહેતો હોઉં ને કે પોષણ બે રીતે થાય, હમણાં જ હું કહેતો હતો અમદાવાદમાં, પોષણ બે રીતે થાય, એક તો ભોજન દ્વારા પણ થાય અને બીજું દવા દ્વારા પણ પોષણ, બોલે તો ખરા। પણ સ્વસ્થ હોઈએ અને ભોજન કરવું પડે તો એ બધાને ગમે છે, પણ સ્વસ્થ ન હોઈએ અને દવા લેવી પડે તો બધાને ગમતી, તો પણ લેવી, બહુ સરસ। તો એમ જ્યારે મન અનુકૂળ હોય ત્યારે મનને ગમતું આપીને પણ આ પોષણ કરે, અને મનને ન ગમતું હોય, મન સ્વસ્થ ન હોય ત્યારે દવાના રૂપમાં પણ પોષણ કરે છે। અને એટલા માટે હિરાયજી કહે છે કે મેં એને ચરણના છાણી હો શ્રી વલ્લભ વ્રજ ઈશ, જો લો તન મેં શ્વાસ હે તો લો ચરણ ધરો મમ શીશ। કહેવાય કે આ શ્રી વલ્લભના ચરણારવિંદ કેવા છે, અને આ ચરણારવિંદને હું ક્યારે પણ ત્યાગવા તૈયાર નથી, કારણ કે વલ્લભના ચરણારવિંદમાં જે ચિહ્નો છે ને એમાંથી એક ચિહ્ન છે કમળનું ચિહ્ન। શેનું ચિહ્ન છે? કમળનું। અને કહેવાય ને કે જેમ સૃષ્ટિ બ્રહ્માજી કમળમાંથી પ્રગટ્યા અને બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનનું કાર્ય વધાર્યું, તો એમ કહેવાય કે આખી પુષ્ટિ સૃષ્ટિનું સર્જન થયું છે તો ક્યાંથી? તો કહેવાય છે કે શ્રી વલ્લભના ચરણારવિંદના કમળમાંથી। બોલે કેવી રીતે? અને આ કમળ શું છે? તો આપણા આચાર્યો કહે છે કે શ્રી વલ્લભના ચરણારવિંદમાં જે કમળની છાપ છે, કમળ શું છે? તો કહેવાય કે જ્યારે જે ઘડીએ આપણા પ્રભુને શ્રી રાધાજીનો વિયોગ થાય, અને એટલો બધો વિયોગ થાય કે પ્રભુના રોમ રોમમાંથી એક જ ધ્વનિ રાધે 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 ગુંજવા લાગે, અને એટલો બધો વિયોગ પ્રભુને જ્યારે થવા લાગે ત્યારે કહેવાય છે કે શ્રી વલ્લભના ચરણારવિંદમાં જે આ કમળનું ચિહ્ન છે એ કમળ 1000 પાંખડીઓવાળું થઈ જાય। ને જ્યારે રાધાજીનો વિયોગ પ્રભુને થાય ત્યારે પ્રભુ આવીને આ કમળના મધ્યમાં બિરાજમાન થઈ જાય, અને જ્યારે કમળના મધ્યમાં બિરાજમાન થાય અને શ્રી રાધાજીનો એટલો વિયોગ થયો છે કે પ્રભુના રોમ રોમમાંથી એક જ ધ્વનિ રાધે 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 થવા લાગ્યું છે, અને એ વખતે પ્રભુ જઈને આ કમળના વચ્ચે બિરાજે અને પ્રભુના આંખમાંથી આંસુની ધારા વહી રહી છે। અને જ્યારે રાધાજીના વિયોગમાં આંખમાંથી આંસુની ધારા વહેતી હોય અને આંખનું કાજળ જ્યારે આપના કપોલ ઉપર આવે ત્યારે આંખના કાજળ અને આંસુ વડે પ્રભુ રાધાજીના વિયોગમાં આંગળીમાં એ કાજળ લઈને અને 1000 પાંખડીવાળા એ કમળના એક એક પાંખડી ઉપર રાધાજીનું એક ચિત્ર બનાવે અને રાધાજીનું એક નામ લખે, અને એમ રાધાજીના વિયોગમાં જ્યારે કમળના એક એક પાંખડી ઉપર રાધાજીનું ચિત્ર અને રાધાજીનું નામ જ્યારે પ્રભુ લખે અને નેત્ર ઉપર કરીને જ્યારે જુએ અને સામે 1000 રાધાજી વિરાજમાન જુએ, તો વિચાર કરો હમણાં સુધી તો એક રાધાજીનો વિયોગ હતો અને એટલો એ પણ પ્રબલ કે એ પણ પ્રભુ સહન કરી શકતા નહોતા, અને હવે જ્યારે ઉપર જોયું તો હવે તો 1000 રાધાજીના ચિત્રો છે, અને પ્રભુનો વિયોગ 1000 ગણો વધી જાય અને પ્રભુ મૂર્છિત થઈને એ કમળમાં પડે, અને કહેવાય એ કમળ શ્રી મહાપ્રભુજીના ચરણ ચિહ્નમાં છે। અને જ્યારે એ ચરણોનો આશ્રય આપણે કરીએ અને એ કમળનો સ્પર્શ આપણને થાય તો પ્રભુના વિયોગનો અનુભવ આપણને થાય છે। અને એટલા માટે હિરાયજી કહે છે કે મેં એને ચરણન છાડી હો શ્રી વલ્લભવર વ્રજ ઈશ, જો લો તન મેં શ્વાસ હે તો લો ચરણ ધરો
मम शीश अने हरिहाय जी कहे छे के भले आप आचार्य रूपे पधार्या छो पण हूँ जाणू छूं कि आप कोई नहीं आप एज प्रभु छो कि जेने सारस्वत कल्पमां व्रजमां प्रागट्य लईने बधी लीला करी हती अने आपणा आचार्यो कहे छे कि जेटली जेटली लीला सारस्वत कल्पनी अंदर भगवाने करीने ए बधी लीला आ कलिकालमां आपणा महाप्रभुजीए करी बोले केवी रीते तो कहेवाय के प्रभुए तो पूतनाने पण मारी थी तो बोले महाप्रभुजीए बोले एमणे पण पूतनाने मारी छे एमणे पण पूतनानो उद्धार कर्यो छे बोले केवी रीते तो पूतना एटले शुं पूत एटले पवित्र अने पूतना एटले जे पवित्र नता एमनो उद्धार महाप्रभुजीए कर्यो तो पवित्र कोण नता जे प्रभुनी सेवाथी दूर हता એ પૂત નતા એટલે કે પૂત ના અને એમને ઠાકોરજીનો સેવાસ્પદ રાવી એમને બ્રહ્મ સંબંધ આપી મહાપ્રભુજીએ પણ પૂતનાનો ઉદ્ધાર કર્યો જેવી રીતે શકટ ભંજન લીલા પ્રભુએ કરી અને સંસારની આશક્તિ એ વજ્જીવોની પ્રભુમાં કરી એવી રીતે શ્રી મહાપ્રભુજીએ પણ પ્રભુમાં પ્રીતિ કરાવીને એ જગતમાં રહેલી આશક્તિને મહાપ્રભુજીએ પ્રભુ તરફ વાળી દીધી અને જે જે લીલાઓ આપણા પ્રભુએ સારસ્વત કલ્પની અંદર કરી છે એ બધી લીલાઓ શ્રી મહાપ્રભુજીએ આ કલિકાલની અંદર કરી છે અને એટલા માટે કહે મેં ઇન ચરણન છાડી હો શ્રી વલ્લભ વ્રજઈ એક સાથે જો લ્યો તન મે શ્વાસ હૈ તો લો ચરણ ધરો મમ શીશ શ્રી વલ્લભ ચરણ ધરો મમ શીશ શ્રી વલ્લભ મેં ઇન ચરણન છાડ્યો શ્રી વલ્લભ વર વ્રજ ઈશ જો લો તન મેં શ્વાસ હૈ તો લો ચરણ ધરો મમ શીશ અને એટલે કહે કે આ ચરણારવિંદને હું ક્યારે પણ છોડવા નથી માંગતો કારણ કે આ ચરણ કોના છે આ ચરણ કોના છે તો કહે છે કે સાક્ષાત પ્રભુના તો છે પણ સાથે સાથે સ્વામીજી રૂપ વલ્લભ હોવાને કારણે સ્વામીજીના પણ છે કે નહીં અને સ્વામીજીના ચરણારવિંદ એ છે કહેવાય ને કે આપણે બધા મસ્તક પર ધારણ કરીએ છીએ એ શું છે બોલે પ્રભુના ચરણારવિંદ પણ પ્રભુ એમના મસ્તક પર ધારણ કરે છે એ શું છે બોલે સ્વામીજીના ચરણારવિંદ તો કહેવાય કે વલ્લભના ચરણારવિંદ એટલે શું બોલે વલ્લભના ચરણારવિંદ એટલે સાક્ષાત સ્વામીજીના ચરણારવિંદ અને જુઓ આ સ્વામીજીના ચરણારવિંદ તો એ છે કે જે ચરણારવિંદમાં સ્વયં પ્રભુ પણ પોતાનું મસ્તક ઝુકાવે છે કે નહીં હા કે ના તો પાડો હા જુઓ પ્રભુના ચરણારવિંદ એ છે કે જેમાં બધા જગતના લોકો મસ્તક ઝુકાવે પણ સ્વામીજીના ચરણારવિંદ એ છે કે જેમાં પ્રભુ પોતાના મસ્તકને ઝુકાવે છે તો વિચાર કરો એ ચરણોની મહત્તા કેટલી વધી જાય પ્રસંગ આવે છે ને કે જ્યારે ગોવિંદ સ્વામી એકવાર શ્રીનાજીના મંગળાના દર્શન કરવા માટે ગયા અને શું જોયું કે શ્રીના મંગળાના દર્શન કરવા ગયા તો એમાં શ્રીનાજીના જે પાગનો છોર છે ને એ ખુલી ગયો છે અને જ્યાં પાગનો છોર ખુલેલો જોયો અને ગોવિંદ સ્વામીને હસવું આવ્યું અને શ્રીનાજીને પૂછ્યું કે બાવા આ શું લીલા છે શ્રીનાજીએ એટલું જ કહ્યું કે તે મારી ચોરી પકડી છે તો તું જ આવીને આ પેજ ઠીક કરી દે અને ગોવિંદ સ્વામી સીધા અંદર ઘૂસી ગયા અને શ્રીનાજીના પાગનો પેચ સવારી દીધો અને બધા વૈષ્ણવ બેઠા હતા કહેવા લાગ્યા જુઓ તો ખરા ગોવિંદ સ્વામી જેવા વૈષ્ણવ આટલા જાણકાર થઈને અંદર ઘૂસી ગયા અને શ્રીનાજીના પાગનો છોર સવારી દીધો ફરિયાદ વધતી વધતી ગઈ શ્રી ગુસાઈજી પાસે અને જ્યારે ગુસાઈજી પાસે ફરિયાદ ગઈ અને ત્યારે ગુસાઈજીએ ગોવિંદ સ્વામીને બોલાવ્યા બધા વૈષ્ણવ બેઠા છે અને ત્યાં ગોવિંદ સ્વામી આવ્યા અને બધાને લાગ્યું કે આજે ગુસાઈજી બરાબરના એમને વળશે
અને ગોવિંદ સ્વામી આવ્યા. શ્રી ગોસાઈજી કહે, ગોવિંદ સ્વામી જો આ બધા શું ફરિયાદ કરે છે? બોલે, શું કહે છે? આ બધા કહી રહ્યા છે કે તમે શ્રીનાજીના દર્શન ખુલ્લા હતા, સીધા અંદર ઘૂસી ગયા અને શ્રીનાજીના પાગનો પેજ સવારી દીધો, એવું શા માટે તમે કર્યું? ત્યારે ગોવિંદ સ્વામી આટલું બોલ્યા, કૃપાનાથ, એ તો આપનો લાલો છે અને આપના લાલાની લીલા મારા કરતાં વધારે આપ જાણો છો. અને ગોસાઈજી પણ ખડખડાટ હસી પડ્યા અને ગોવિંદ સ્વામી પણ હસી પડ્યા. જેટલા વૈષ્ણવ બેઠા હતા, વિચાર કરે, અમને તો એમ છે કે ગોસાઈજી વળશે, પણ એ પણ હસી રહ્યા છે અને આ પણ હસી રહ્યા છે, એવું શું થયું? ત્યારે શ્રી ગોસાઈજીએ કહ્યું કે એ થયું એવું કે કાલે ઠાકોરજીએ સ્વામીજીને વચન આપ્યું હતું કે હું આપને શયન પછી મળવા માટે આવીશ, તો આપ યમુનાજીના તટ ઉપર મારી પ્રતીક્ષા કરજો. હવે સ્વામીજી તો સમયસર આવીને ઊભા હતા, પણ અહીંયા મનોરથ હોવાને કારણે દર્શન બંધ થવામાં મોડું થયું, અને દર્શન બંધ થવામાં મોડું થયું અને ઠાકોરજીને પધારતા પણ મોડું થયું, અને જ્યાં મોડું થયું તો સ્વામીજીએ માન કર્યો કે પ્રભુ, હું આટલી વાર સુધી આપની રાહ જોતી રહી, આટલી વાર સુધી પ્રતીક્ષા કરતી રહી અને આપ પધાર્યા નહીં, જાઓ, આપની સાથે નહીં બોલું. અને સ્વામીજી રૂઠીને એક વૃક્ષના ચોતરા ઉપર વિરાજમાન થઈ ગયા. હવે ઠાકોરજી મનાવવાનો પ્રયત્ન કરે છે, પણ રાધાજી માનતા નથી, તો પ્રભુ કહે કે હું રાધાજીને મનાવું તો કેવી રીતે મનાવું? અને ત્યારે પ્રભુને લાગ્યું કે શ્રી મહાપ્રભુજી કહે છે કે જેમ મારા 12 અંગો એ શ્રીમદ ભાગવતના 12 સ્કંદો છે, અને એમાં રાધાજીના માનને મુક્ત કરવું છે, એટલે મુક્તિ લીલા એટલે શું? પ્રભુ કહે મારું મસ્તક. અને રાધાજીના માનને મુક્ત કરવું છે, તો માન મુક્ત ક્યારે થાય? જ્યારે હું મારું મસ્તક રાધાજીના ચરણમાં ઝુકાવું ત્યારે. અને કહેવાય કે રાધાજીને મનાવવા માટે જ્યારે પ્રભુએ પોતાના બંને હસ્ત રાધાજીના ચરણારવિંદ ઉપર પધરાયા અને પોતાનું મસ્તક જ્યારે રાધાજીના ચરણ ઉપર પધરાયું અને કુંબનદાસજી જ્યારે દર્શન કર્યું, એ તો કહી બેઠા કે જો તો ખરા, કેવું અદ્ભુત દ્રશ્ય લાગે છે. રાધાજીના બંને ચરણારવિંદની ઉપર પ્રભુના બંને હસ્ત અને રાધાજીના ચરણારવિંદની ઉપર પ્રભુનું મસ્તક, અને એવું લાગી રહ્યું છે કે એક સાથે મેં 20 ચંદ્રમા જોયા અને 5 કમળ જોયા. શું જોયું? 20 ચંદ્રમા અને 5 કમળ. બધા કે 20 ચંદ્રમા અને 5 કમળ ક્યાં જોયા? તો કહેવાય કે રાધાજીને મનાવવા માટે જ્યારે એમના બંને ચરણારવિંદ ઉપર પ્રભુએ પોતાના બંને હસ્ત પધરાયા, તો પ્રભુના હાથના નખ અને રાધાજીના ચરણના નખ એવી રીતે ચમકવા લાગ્યા કે જાણે આ નખ નહીં પણ નખ ચંદ્ર હોય, અને રાધાજીના ચરણના 10 નખ અને પ્રભુના હસ્તના 10 નખ એટલે કેટલા ચંદ્રમા થયા? 20. મારું ગણિત બહુ સારું છે અહીંયા રાહુલમાં. અને પાછું 5 કમળ જોયા, અને 5 કમળ કેવી રીતે જોયા? બોલે રાધાજીના 2 ચરણ છે, એની ઉપર પ્રભુના 2 હસ્ત અને આપનું મસ્તક પણ રાધાજીના ચરણ ઉપર, અને એટલા માટે 5 કમળ જોયા. એનો મતલબ શું? રાધાજીના 2 ચરણ કમલ, એના ઉપર પ્રભુના 2 હસ્ત કમલ અને એની ઉપર પ્રભુનું મુખ કમળ, કેટલા કમળ થયા? આ 5 કમળ પણ એક સાથે જોયા. બોલે એટલું જ નહીં, 4 જળચર પણ જોયા. શું જોયું? જળચર કોને કહેવાય? જળમાં રહેવાવાળા જીવ. અને કહેવાય કે પ્રભુના મસ્તક જ્યારે રાધાજીના ચરણ ઉપર ઝૂક્યા, તો એમના કર્ણમાં 2 મકરાકાર કુંડલ હતા. મકર એટલે મગર કહેવાય કે ન કહેવાય? જળચર કહેવાય ને. અને કહેવાય રાધાજીના ચરણ એ રસના સાગરની જેમ છે, અને એના ઉપર જ્યારે દ્રષ્ટિ આ મકરાકાર કુંડળોની પડી, અને જેમ મગર જલને જોઈને એમાં તરવા માટે વ્યાકુલ બની જાય, એમ રાધાજીના ચરણારૂપી આ સરોવરને જોઈને પ્રભુના કર્ણમાં રહેલા મકરાકાર કુંડળો વ્યાકુલ બન્યા. અને કહેવાય કે પ્રભુના બંને નેત્રો જ્યારે રાધાજીના ચરણ ઉપર ઝૂક્યા, તેવું લાગી રહ્યું છે કે આ પ્રભુના બંને નેત્ર નહીં પણ ચંચલ 2 માછલા ના હોય, 2 માછલીઓ હોય એવો આકાર લાગે છે. અને માછલી જેમ જલને જોઈને તરવા માટે વ્યાકુલ બને, એમ રાધાજીના ચરણને જોઈને પ્રભુના બંને નેત્રો વ્યાકુલ બને છે. અને જ્યારે પ્રભુએ પોતાનું મસ્તક ઝુકાયું, તો કહેવાય રાધાજીના ચરણના ધારણ કરેલી જે ઝાંઝર છે એની કડી પ્રભુના પાગ ઉપર અટકી ગઈ, અને જ્યારે પ્રભુએ મસ્તક ઊંચું કર્યું તો આ પાગનો પેચનો છોર ખુલી ગયો. પણ
कहेवानो तात्पर्य एवं कि श्री वल्लभ स्वामी जी रूपा छे अने आ चरण एवा छे कि जेमा स्वयं प्रभु पण पोतानो मस्तक झुकावे छे अने एटला माटे हिराय जी कहे कि मैं इन चरणन छांडी हूँ श्री वल्लभ वर व्रज ईश। आ वल्लभ बीजा कोई नहीं, ए साक्षात व्रजमा प्रगटेला एज प्रभु छे। અને જો લો તન મેં શ્વાસ હે તો લો ચરણ ધરો મમ શીશ। અને વિનંતી કરે છે કે જ્યાં સુધી આ દેહની અંદર શ્વાસ છે શ્રી વલ્લભ એક જ વિનંતી કરું છું કે આપના ચરણારવિંદ સદા મારા મસ્તક ઉપર રહે, યા પછી આપના ચરણ જ્યાં સુધી મારા મસ્તક ઉપર રહે ત્યાં સુધી જ મારી શ્વાસો ચાલતી રહે, જે ઘડી આ ચરણ હટે એ ઘડી મારી શ્વાસો પણ બંધ થઈ જાય એ કામના હરિરાય મહાપ્રભુજી આ નવમી સાખીમાં કરે છે। અને નવમી સાખીનું સંક્ષિપ્તમાં દર્શન કરી આપણે દસમા સાખીમાં પ્રવેશ કરીએ કે જેની અંદર હરિરાય મહાપ્રભુજી કહી રહ્યા છે। જય બહુત દિના ભટકટ ફિર્યો કછુ ન આયો શ્રી વલ્લભ સુમર્યો તબે પદારથ હાથ શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ જય હો। બધા એક સાથે ગાવાનું બહુત દિના ભટકટ ફિર્યો આગળ બહુત દિના ભટકટ ફિર્યો શ્રી વલ્લભ સુમર્યો તબે પર્યો પદારથ વલ્લભ પર્યો પદારથ હાથ શ્રી વલ્લભ શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ। દસમી સાખીના અંદર શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને કહે છે કે બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ શ્રી વલ્લભ સુમિર્યો તબે પર્યો પદારથ હાથ। શ્રી હરિરાય મહાપ્રભુજી અહીંયા કહે છે કે શ્રી વલ્લભને છોડીને આ જગતમાં હું ખૂબ ભટક્યો, ખૂબ ભટક્યો, ભટક્યો એટલા માટે કારણ કે મનની અંદર એક તડપ હતી કે કંઈક મેળવવું છે, કંઈક પામવું છે, કંઈક કામના મનના અંદર હતી અને મનની એક કમી પૂરી કરવા માટે વલ્લભને છોડીને હું ઘણી જગ્યાએ ભટક્યો, ઘણા સ્થાનમાં ભટક્યો, પણ કછું ન આવ્યો સાથ શ્રી વલ્લભ સુમિર્યો તબે પર્યો પદારથ હાથ। એમ કહે છે કે શ્રી વલ્લભને છોડીને હું ઘણી જગ્યાએ ભટક્યો કે અહીંયાથી મારા મનની તડપ પૂરી થશે, અહીંયા જઈને મારા મનની ખાલીપો ભરાશે, અહીંયા જઈને મારા મનની ઈચ્છા પૂરી થશે, એમ વિચાર કરીને બધી જગ્યાએ ભટક્યો, ઘણી જગ્યાએ ગયો, પણ એ ન મળ્યું જે મારે જોઈતું હતું। બોલે કેમ? કારણ કે જે મારા મનની અંદર તડપ હતી એ આ જગતના લોકો આપી શકે એમ નહોતા, અને જે આપી શકે એમ હતા એ વલ્લભની પાસે હું જઈ ન શક્યો, અને એટલા માટે કહ્યું
के बहुत दिना भटकत फिरियो कछु न आयो साथ श्री वल्लभ सुमिरियो तबे पर्यो पदारत हाथ। कारण के जुओ पुष्टि जीवो ना अंदर एक खाली पो खटके तो छे बधु पाम्या पछी पण एम लागे छे के कदाच जे पांबा माटे आपणे आ जगत मां आव्या ने ए हजी वस्तु मेळवी शक्या नथी, ए वस्तु हजी आपणे पामी शक्या नथी। अने आ एक खालीपो जारे मांडमां पड़के छे, आ मनमां खटके छे, तो ए खालीपाने भरवा माटे आपणे अनेक अनेक प्रयत्न करीए छे, पण जेनी पासे आ खालीपो भरवा जईए छे, जे जगतनी पासे जईए छे, एनी पासे ए वस्तु नथी के जे आपणने आपी शके, अने जे वल्लभ आपी शके एम छे एनी पासे आपणे जई शकता नथी। अने एटला माटे अहींया हरिराईजी कहे छे કે મનની અંદર ભટકાવ છે ને એ કેવું છે, પેલા હરણા જેવું કે રણની અંદર જતા હોય અને સામે મૃગજળ દેખાય અને મૃગજળ દેખાય તો હરણાઓને લાગે બસ આટલું ભાગી લઈશું તો ત્યાં આપણી પ્યાસ મટી જશે। ભાગતા ભાગતા ત્યાં પહોંચ્યા અને શું જોયું, જેટલું દૂર આવ્યા આ જલ એનાથી પણ દૂર ચાલ્યું ગયું, એને લાગે હજી ત્યાં સુધી ચાલ્યા જઈએ તો અમારા અંદરની તડપ પૂરી થશે। ભાગતા ગયા ભાગતા ગયા ભાગતા ગયા, અંતે તડપી તડપીને રણમાં તરસ્યા મર્યા, પણ એ ન મળ્યું કે જે પાંબા માટે દોડતા હતા। તો એમ આ જેટલા પણ જીવો જે પુષ્ટિ જીવ છે ને એ બધા પ્રભુને મેળવવા માટે જગતમાં આવ્યા છે, જગતમાં આવ્યા તો છે પણ એને ખબર નથી કે મારી અંદરનો જે ખાલીપો છે એને ભરવું કેવી રીતે, એ જાણતા નથી મારા અંદરની જે તડપ છે। સંપત્તિ મળી ગઈ, પ્રતિષ્ઠા મળી ગઈ, પ્રોપર્ટી મળી ગઈ તો પણ અંદરનો ખાલીપો એમને એમ રહ્યો। કદાચ માનતા હતા પેલું મેળવી લેશું તો ખાલીપો ભરાશે, વસ્તુઓ મળતી ગઈ પણ ખાલીપો એમને એમ રહ્યો। ત્યારે આપણને લાગે છે કે આ બધું એ નથી કે જે આપણે જોઈએ છે, આ બધી વસ્તુઓ બહાર તો ભેગી થઈ ગઈ પણ અંદરનો ખાલીપો એમને એમ રહ્યો, અને મારા અંદરનો ખાલીપો કોઈ ભરી શકે એમ છે તો મારા શ્રી વલ્લભ છે। અને એ તરફ જ્યારે એમના મનમાં જાગે છે અને ત્યારે બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, શ્રી વલ્લભ સુમર્યો તબે પર્યો પદારથ હાથ, શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ। એક સાથે બધાએ ગાવાનું છે, બહુત દિના ભટકત ફિર્યો આગળ ફરી એક વાર બધાનો આવજો જી, બહુત દિના ભટકત ફિર્યો આગળ શ્રી વલ્લભ સુમરો તબે પદારથ હાથ, શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ, શ્રી વલ્લભ પદારથ હાથ, શ્રી વલ્લભ પર્યો પદારથ હાથ। અને એટલા માટે હરિરાયજી કહે છે કે બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, બહુ ભટક્યો બહુ ભટક્યો પણ જે જોઈતું હતું એ આ જગત આપી શકે એમ નહોતું, અને જે આ જગત આપી શકે એમ હતું મને એની જરૂર નહોતી। અને એટલા માટે બહુત દિના ભટકત ફિર્યો કછુ ન આયો સાથ, શ્રી વલ્લભ સુમિર્યો તબે
पर्यो पदारत हाथ। अने जहाँ दुनिया की असमर्थता ख्याल आयो, दुनिया की पासे बहु भाग्या पर दुनिया की पासे जे आपने आपा माटे हतू ए आपने जोईतु नतू, अने जे आपने जोईतु हतू ए आ दुनिया आपी शके एम नती। जारे एनी खबर पड़ी ने त्यारे श्री वल्लभनु स्मरण कर्यू, अने जारे वल्लभनु स्मरण कर्यू त्यारे पर्यो पदारत हाथ, आ पदार्थ हाथ लाग्यो। कयो पदार्थ? तो आपणा हिराजी कहे कि पुष्टिना चारे पदार्थ, एटले कि पुष्टि मार्गीय धर्म अर्थ काम अने मोक्ष। धर्म एटले प्रभुनी सेवा, अर्थ एटले प्रभुना दर्शन, काम एटले प्रभुना दर्शननी फरीथी कामना, अने मोक्ष एटले भगवदीओना वच्चे घेरायेला रही एमना मुखे भगवत गुणगान सांभळता रहेवू। बोले पड्यो पदार्थ हाथ। श्रीनाथ जी, श्री स्वामिनी जी, श्री गिरिराज जी, श्री यमुना जी, आ चारे पदार्थ सहज थया जारे श्री वल्लभे कृपा करी। पुष्टि मार्गना प्रमाण प्रमेय साधन अने फल ए चारे सुगम थया जारे श्री वल्लभे कृपा करी। अने पुष्टि मार्गी प्रेम स्नेह आशक्ति अने व्यसन ए चारे सिद्ध थया जारे श्री वल्लभे कृपा करी। तो एज वस्तु अहीं दसमा साखीना अंदर दर्शन करी आपणने हरियाजी आगळ 11मी साखीमां बतावे छे कि श्री वल्लभ भूतलमां शा माटे पधार्या अने एमना प्रागट्यनो परिचय आपता आपणने कहे छे। बहे जात भव सिंधु में देवी सृष्टि अपार, रहे जात भव सिंधु में देवी सृष्टि अपार। तिनको करन उद्धार प्रभु, बहे जात भव सिंधु में, तीन को करन उद्धार प्रभु, तीन को करन उद्धार प्रभु, प्रगटे परम उद्धार श्री वल्लभ, प्रगटे परम उदार श्री वल्लभ, प्रगटे परम उदार श्री वल्लभ, प्रगटे परम उदार। आ 11मा साखीना अंदर आपड़ा प्रभु भूतल में शा माटे प्रगट्या, शा माटे गोलोक धाम ने छोड़ी ने प्रभु ने भूतल में पधारवू पड़ू, एनो दर्शन आपने हरिराय महाप्रभुजी करावे छे। अने आपने अहींथी लई जाए छे सीधा गोलोक धाम में, के एक दिवस गोलोक धाम नी अंदर प्रभु रास खेली रहा छे। जोड़े स्वामी जी छे, यमुना जी छे, आखो लीला परिकर छे, अने एटलो आनंद रास में आवी रह्यो छे, एटलो आनंद आवी रह्यो छे कि प्रभुनी साथे रास खेलता खेलता मानो आजे बधा व्रजभक्तोना मनोरथ पूरा थई रह्या छे। अने रास करता करता अचानक स्वामीजीनी दृष्टि प्रभुना ऊपर पड़ी, अने शुं जोयुं कि रास करता करता प्रभुनुं मुख अचानक गंभीर थई गयुं। અને જ્યારે પ્રભુનું મુખ ગંભીર થતા જોયું, સ્વામીજીના મનમાં પ્રશ્ન જાગ્યો કે રાસના સમયમાં તો પ્રભુ પરમ આનંદમાં બિરાજતા હોય તો અચાનક શું થયું કે મારા પ્રભુનું મુખ ગંભીર થઈ ગયું છે?
અને જ્યાં નિત્ય કરતા કરતા સ્વામીજી પ્રભુની ઉપર દર્શન કરે છે, પ્રભુની ઉપર દ્રષ્ટિ કરે છે કે મારા પ્રભુ આ રાસના સમયમાં આટલા ઉદાસ કેમ, આજે શું થયું, કોઈ અપરાધ થયો, પ્રભુને કંઈક પીડા થઈ, શું થયું, પ્રભુનું મુખ ઉદાસ કેમ છે. અને જ્યાં જ થોડી વાર રાસ ચાલ્યો અને જ્યારે સ્વામીજીની દ્રષ્ટિ પ્રભુના ઉપર પડી, શું જોયું કે પ્રભુના આંખો અશ્રુથી ભરાઈ ગઈ છે અને પ્રભુની આંખોમાંથી અશ્રુબિંદુ ટપકી રહ્યા છે. અને જ્યારે આ દર્શન કર્યું, સ્વામીજીથી સહન ન થયું, રાસ રોકી દીધો અને સ્વામીજી પ્રભુની પાસે આવી એમનો હાથ પકડીને કહેવા લાગે, પ્રભુ આપની આવી દશા ક્યારે જોઈ નથી, પ્રભુ રાસ કરતા કરતા તો આપ પરમ આનંદમાં બિરાજતા હો, પણ અચાનક પ્રભુ શું થઈ ગયું કે રાસ કરતા કરતા પ્રભુ આપના આંખોમાં અશ્રુ આવી ગયા છે, પ્રભુ કહો તો સહી શું થયું, પ્રભુ કહો તો સહી. સ્વામીજી પૂછતા જાય છે, પણ પ્રભુની દશા એવી નાના બાળકની જેમ થઈ ગઈ છે કે નીચે બેસીને બંને પગના વચ્ચે પોતાનું મસ્તક રાખીને જેમ એક બાળક ધ્રુસકે ને ધ્રુસકે રડે એવી રીતે આજે પ્રભુ રડી રહ્યા છે. અને આવી રીતે પ્રભુને રદન કરતા સ્વામીજી આજથી પહેલાં ક્યારે જોયા નહોતા કે જેમ એક બાળક રડે પ્રભુ એવી રીતે આપ રડી રહ્યા છો, પ્રભુ શું થયું, કહો તો સહી, પ્રભુ અમારાથી કોઈ અપરાધ થયો, પ્રભુ કોઈએ કંઈક દોષ કર્યો, પ્રભુ કહો તો સહી આવી રીતે આપ કેમ રડી રહ્યા છો, આવી રીતે પ્રભુ આપને રડતા ક્યારે નથી જોયા. ને જ્યાં પ્રભુને રડતા જોયા સ્વામીજીની આંખોમાંથી ચોધાર આંસુ, ને જ્યારે સ્વામીજીને રડતા જોયા શ્રી યમુનાજી રડે છે, આજે બ્રજના બધા જ ગોપીજનો રડી રહ્યા છે. ને ત્યારે સ્વામીજી પ્રભુના મસ્તક ઉપર હાથ ફેરતા ફેરતા પૂછે, પ્રભુ બતાવો તો સહી શું થયું, પ્રભુ આપ કેમ રડી રહ્યા છો, પ્રભુ કઈ વસ્તુ આપને પીડા આપી રહી છે. અને ત્યારે પ્રભુની એવી દશા થઈ ગઈ કે પ્રભુ જેટલો બોલવાનો પ્રયત્ન કરે પ્રભુનું કંઠ અવરુદ્ધ થઈ રહ્યું છે. સ્વામીજી કે પ્રભુ એક વાર કહો તો સહી આપને શું થયું, પ્રભુ કેમ રડી રહ્યા છો આપ. ને ત્યારે પ્રભુએ કહ્યું, શું બતાવો સ્વામીજી, આજે મને કોઈની યાદ આવી રહી છે. ને ત્યારે સ્વામીજી કહ્યું, પ્રભુ કોની યાદ આવી રહી છે. ને ત્યારે પ્રભુએ કહ્યું કે મારા એ જીવ જે છે તો મારી લીલાના, પણ મારા લીલાથી વિખૂટા પડીને આ સંસારની અંદર ગયા છે અને સંસારમાં જઈને અનેક પ્રકારના દુઃખોને ભોગી રહ્યા છે, મારાથી એમની પીડા સહન થતી નથી, આજે મને એક જીવ જે મારાથી છૂટો પડીને ગયો છે એનો ચહેરો મને મારા આંખોની સામે દેખાઈ રહ્યો છે અને મને ચેન પડતું નથી કે જે આ ગોલોકધામની સેવાના અધિકારી છે એ શા માટે ભૂતલ પર ગયા છે અને ભૂતલમાં અનેક પ્રકારના દુઃખો ભોગી રહ્યા છે, આજે મને એમની બહુ યાદ આવે છે. ને ત્યારે સ્વામીજીએ પ્રભુના મસ્તક ઉપર હાથ રાખતા કહ્યું, પ્રભુ આપ તો કૃપાલુ છો, કરુણા વરુણા લે છો, પણ પ્રભુ ખોટું ન માનશો, પણ જે જીવને આપ યાદ કરી કરીને અહીંયા ગોલોકધામમાં રડો છો, જે જીવ આપનાથી છૂટા પડી ગયા છે પ્રભુ કે મારાથી છૂટા પડ્યા છે તો પણ મારા જ. સ્વામીજી કહે છે કે પ્રભુ જે જીવોને આપ ગોલોકધામમાં યાદ કરી કરીને રડો છો એ જીવ તો પ્રભુ આપને પણ ભૂલી ચૂક્યા છે, જેને યાદ કરી કરીને આપ હમણાં રડી રહ્યા છો એ જીવ આપને ભૂલી ચૂક્યા છે. ને ત્યારે પ્રભુએ કહ્યું કે ભલે મારાથી છૂટો પડ્યો, ભલે મને ભૂલી ગયો, પણ હું એમને નથી ભૂલ્યો, કારણ કે એ મારા છે, હું કેમ કરીને ભૂલી જાઉં. પણ ત્યારે સ્વામીજીએ કહ્યું, પ્રભુ એ જીવ આપનાથી છૂટા પડ્યા, એ જીવ આપને પણ ભૂલી ગયા છે, અને ઓર તો ઓર આપના થઈને એણે પોતાનું મન બીજા જગાએ લગાવી દીધું છે અને આ વસ્તુ પ્રભુથી સહન ન થઈ. પ્રભુ કહે કે તું મારાથી વિખૂટો પડ્યો, હું તને નહીં ભૂલું, તું કદાચ મને પણ ભૂલી જાય તો પણ હું તને નહીં ભૂલું. પણ જ્યારે પ્રભુએ જોયું કે તું મને ભૂલીને તારું મન જગતમાં બીજે લગાવે છે તો આ વસ્તુ પ્રભુથી સહન ન થઈ અને પ્રભુ એ જીવોને ભૂલવા તૈયાર થયા. ને ત્યારે સ્વામીજી વિચાર કરે કે એ જીવ તો પ્રભુથી છૂટા પડ્યા છે, પ્રભુથી અલગ ગયા છે, ને જો પ્રભુ એ જીવોને ભૂલી ગયા તો પછી એમને આ સંસારમાં ડૂબતા કોણ બચાવશે, કદાચ પ્રભુ યાદ કરે તો એ જીવ બચી પણ શકે, પણ જો પ્રભુ ભૂલી ગયા તો એ જીવોને સંસારના સાગરમાં ડૂબતા કોણ બચાવશે. જેમ રામાયણની અંદર પણ આવે, વાનરોએ રામ રામ લખી લખીને પથ્થર પાણીમાં નાખ્યા, પથ્થર તરવા લાગ્યા,
ભગવાન રામચંદ્રે વિચાર કર્યો કે હું પણ પ્રયત્ન કરું. એક પથ્થર લીધો અને જ્યાં પાણીમાં નાખ્યો પથ્થર ડૂબી ગયો. ફરી બીજો પથ્થર નાખ્યો એ પણ ડૂબી ગયો. ત્રીજો પથ્થર નાખ્યો એ પણ ડૂબી ગયો. સામે ઊભા ઊભા હનુમાનજી આ દ્રશ્ય જુએ છે. આવ્યા પ્રભુની પાસે અને કહેવા લાગ્યા, પ્રભુ કંઈક ચિંતામાં લાગો છો. પ્રભુ કે ચિંતા તો છે. બોલે શું? બોલે જ્યારે મેં જોયું કે મારું નામ લખી લખીને બધા વાનરોએ પથ્થર નાખ્યા, એ પથ્થર પાણીમાં તરવા લાગ્યા, પણ જ્યારે હું નાખું છું તો પાણીમાં ડૂબી કેમ જાય છે? ને ત્યારે હનુમાનજીએ કહ્યું, પ્રભુ એ પથ્થરોને તો આપના નામનો સહારો મળ્યો માટે ભવસાગરમાં તરી ગયા, પણ જ્યારે ભગવાન કોઈને પોતાનાથી દૂર ફેંકે પછી એને ભવસાગરમાં ડૂબતા કોણ બચાવી શકે? એ પથ્થરોને તો આપનો નામનો સહારો મળ્યો માટે તરી ગયા, પણ જેને આપ પોતાનાથી દૂર કરો એને ભવસાગરમાં ડૂબતા કોણ બચાવી શકે? ને જ્યારે સ્વામીજીએ જોયું કે જો એ જીવોને પ્રભુ ભૂલી ગયા તો પછી એમને પાછે આવવાનો કોઈ આશા ન રહે, પાછે ફરવાની કોઈ સંભાવના ના રહે, તો શું કરું? અને ત્યારે સ્વામીજીએ કહ્યું, પ્રભુ ગમે તેમ પણ એ જીવ આપના છે. જગતમાં જઈને પ્રભુએ ભૂલી ગયા છે કે એ કોણ છે, એનો સંબંધ કોની સાથે છે. જગતમાં રહીને જગતના લોકો જેમ જીવે એમ જીવવા લાગ્યા, જગતના લોકો જેમ વિચારે એમ વિચારવા લાગ્યા, જગતના લોકો માના જ પોતાને એક માનવા લાગ્યા છે, અને એ પ્રભુ જ્યાં સુધી આપના દર્શન નહીં કરે ત્યાં સુધી એમની ખોવાયેલી યાદો પાછી નહીં થાય. જ્યાં સુધી આપને પોતાના નેત્રોથી નહીં નિરખે ત્યાં સુધી એ જાણી નહીં શકે કે પ્રભુ એ જગતના નહીં, એ આપના છે, એ આપના માટે આ જગતમાં જન્મ્યા છે, એ આપની સેવા માટે આવ્યા છે. અને એ પ્રભુ એ અનુભવ કરાવવા માટે આપે પોતે જગતમાં પ્રગટવું પડશે. અને જ્યારે પ્રભુ આપના દર્શન એ જીવ આ સંસારમાં આવીને કરશે ત્યારે એને ખોયેલી યાદો પાછી ફરશે અને ત્યારે આપની સેવા કરશે. ને ત્યારે પ્રભુએ કહ્યું, હું જગતમાં પ્રગટું તો ખરા પણ મારી એક વિનંતી છે સ્વામીજી. બોલે શું? ત્યારે પ્રભુએ કહ્યું કે મારા જીવોને પાછા મારી સેવામાં લેવા માટે યદી હું શ્રીનાથજી રૂપે ભૂતલમાં પ્રગટીશ તો હું જગતના લોકોને કહી ન શકું કે મારી સેવા કરો, મારી સેવા આવી રીતે કરો. બોલે હું મારી સેવા કરવાનું કોઈને કહી ન શકું તો હે સ્વામીજી મારી એક વિનંતી આપને છે. બોલે શું? કે જ્યારે હું ભૂતલમાં શ્રીનાથજી રૂપે પ્રગટું તો મારી સેવા શીખવાડવા માટે હે સ્વામીજી આપ શ્રી વલ્લભ રૂપે ભૂતલમાં પ્રગટો અને જગતના જીવોને શીખવાડો કે મારી સેવા કેમ કરીને થાય, મારું સુખ શેમાં છે, મારી સેવાનો પ્રકાર શું છે. અને જ્યારે એ વચન પ્રભુએ આપ્યું અને કહેવાય ત્યારે આ સ્વામીજી રૂપે શ્રી વલ્લભ અને પ્રભુ બંને ભૂતલ ઉપર પ્રગટ્યા. અને એટલે કહે, વહે જાત ભવ સિંધુ મેં દેવી સૃષ્ટિ અપાર, તિનકો કરન ઉદ્ધાર પ્રભુ પ્રગટે પરમ દયાલ. અને એ પોતાની લીલામાંથી વિછૂડેલા જીવોને, પોતાની લીલામાંથી વિખૂટા પડેલા જીવોને પાછી પોતાની લીલામાં જોડવા માટે પ્રભુ પોતે પધાર્યા. કારણ કે મારી વાત હું પોતે આવીને કહીશ તો લોકો સુધી પહોંચશે, કોઈને મોકલીશ તો પહોંચી નહીં શકે. અને એ જ પ્રાગટ્યનો વાત અહીંયા 11મી સાખીમાં કરી અને આગળ 12મી સાખીમાં એ જ વસ્તુને આગળ વધારતા કહે છે. જય હો. વલ્લભ કરુણા કરી કલી મે દિયો અવતાર, શ્રી વલ્લભ કરુણા કરી કલી મે દિયો અવતાર, મહાપતિત ઉદ્ધાર કે યશ વિસ્તાર, શ્રી વલ્લભ કીનો યશ વિસ્તાર. જય હો. શ્રી વલ્લભ કરુણા કરી આગળ
आ तरफ। श्री वल्लभ करुणा करी, महापतित उद्धार के, महापतित उद्धार के, कीनो यश विस्तार श्री वल्लभ, कीनो यश विस्तार श्री वल्लभ, बारहवीं साखीनी अंदर श्री राय महाप्रभु जी आज्ञा करे छे ने कही रहा छे कि श्री वल्लभ करुणा करी कली में लियो अवतार, महापतित उद्धार के, कीनो यश विस्तार। श्री राय महाप्रभु जी कहे छे कि श्री वल्लभे करुणा करी अने आ कलिकाल मा अवतार लीधो, अने अवतार लईने शू कर्यो तो कहे महापतित उद्धार के कीनो यश विस्तार। कहेवाय के जे महापतित छे ए महापतितोनो उद्धार करीने अने पोताना यशनो विस्तार कर्यो। बोले महापतित कोण के जे छे तो ब्रह्मना अंश पण ब्रह्मथी विखूटा पड़ेला आपणे बधा जीव, बराबर आपणे बधा ब्रह्मना अंश खरा के नहीं? आवाज आवतो नथी मने। केटला लोकोने लागे छे कि छीए ब्रह्मना अंश, कमती कम छ थी सात लोको ए मानवा तैयार थया छे के आपणे पण भगवानना अंश छीए, बराबर। आ बीजा बधा शुं माने छे? ક્યાંથી આવ્યા? ક્યાંથી વિખૂટા પડીને આવ્યા? કયા લોકમાંથી આવ્યા? તો આપણે બધા કોના અંશ છીએ? હા બોલો તો ખરા, બ્રહ્મના। હવે બ્રહ્મના અંશ છીએ તો શ્રી મહાપ્રભુજી કહે છે કે બ્રહ્મના અંશ હોઈએ તો અંશીની અંદર જે પણ કાંઈ હોય એ અંશમાં આવે કે ન આવે? હા, તમે એક મઠડી હોય એ મઠડીનો થોડોક ભાગ લઈને તમે ચાખો તો આખી મઠડીની અંદર જે પણ કાંઈ હતું એ એના થોડા કાળેલા ભાગની અંદર હશે કે નહીં હોય? હા, બહુ સરસ। બીજું, તમે કોઈ પણ પ્રકારની મીઠાઈ લો અને મીઠાઈનો થોડોક ભાગ કાઢીને ચાખો છો તો એ થોડા કાળેલા ભાગની અંદર એ બધી વસ્તુ હશે કે નહીં કે જે આખા ભાગમાં હોય? હા, બહુ સરસ। ક્યાં કે આપણા મનોરથી હોય, તમને કઈ મીઠાઈ ભાવે વધારે? હા, સદભાવના વાળા ક્યાં ગયા? એકા જણ બોલો, હા મોનથાળ, આ બધા પુષ્ટિ જીવો છે એટલે ઢાળો મોનથાળ ભાવે, બરાબર। હવે મોનથાળનો થોડો કાળેલો ભાગ હોય તો એ થોડા કાળેલા ભાગની અંદર એ બધી વસ્તુ હશે કે નહીં જે આખા મોનથાળમાં છે? હા, તો એમ આપણે બ્રહ્મના અંશ છીએ તો આપણી અંદર પણ એ બધું હોય કે ન હોય કે જે બ્રહ્મની અંદર છે? કેમ ડાઉટ લાગે છે તમને? જેમ એક મોનથાળનો થોડોક ભાગ તમે કાઢો તો એ થોડા કાળેલા ભાગની અંદર જેટલી વસ્તુ પેલા મોનથાળમાં છે એટલી વસ્તુ એના થોડા કાળેલા ભાગની અંદર હશે કે નહીં હોય? હા, હશે, બરાબર। તો એમ આપણે પણ બ્રહ્મમાંથી છૂટા પડેલા છીએ તો જેટલી વસ્તુ બ્રહ્મની અંદર હોય, ભગવાનની અંદર હોય, એટલી વસ્તુ જીવમાં હોવી જોઈએ કે ન હોવી જોઈએ? હા, હોવી તો જોઈએ પણ દેખાતી। કેટલું સરસ, એક સાથે બધા બોલ્યા। હું ઘણી વાર વિરોધમાં કહેતો હોઉં ને કે બ્રહ્મ કેવા છે તો કહેવાય આનંદ સ્વરૂપ। કેવા છે બ્રહ્મ? તો એનો અંશ આપણે જીવો પણ કેવા હોવા જોઈએ? એ આનંદ સ્વરૂપના અંશ છીએ તો આપણે કેવા હોવા જોઈએ? હા, આનંદ સ્વરૂપ પણ છીએ કેવા?
હું કાયમ કહેતો હોઉં ને એટલી ચિંતા એટલી ચિંતા એટલા ટેન્શન લઈને ફરતા હોઈએ કે કોઈને નિશ્ચિંત બેસેલો જોઈએ તો એની ચિંતા આપણને થાય. કેવો માણસ છે, કોઈ ચિંતા નથી. અને પછી બે ચાર ટેન્શનની વાત કરે તો આપણને લાગે ના હવે આપણા જેવો નોર્મલ થયો. આ તો આપણને લાગે કે બ્રહ્મના અંશ છીએ, ભગવાનના અંશ છીએ, તો જે વસ્તુ અંશીની અંદર છે એ વસ્તુ અંશમાં હોવી જોઈએ, પણ દેખાતું કેમ નથી? તો આપણે ત્યાં કહેવાય ને કે ભગવાનના અંશ છીએ, પણ ભગવાન કોને કહેવાય? કે જેની અંદર આ છ ધર્મો હોય, ઐશ્વર્ય, વીર, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, આ છ ધર્મો જેની અંદર હોય એને કહેવાય ભગવાન. તો આપણે એ ભગવાનના અંશ છીએ. તો જુઓ, આપણા શ્રી મહાપ્રભુજી કહે છે કે જ્યારે બ્રહ્મમાંથી છૂટા પડ્યા ને, તો છૂટા પડતી વખતે સૌથી પહેલા આપણી અંદરથી શું ગયું? બોલે ઐશ્વર્ય ધર્મ. શું ગયું? અને ઐશ્વર્ય ધર્મ ગયું એટલે માણસ ભયભીત થવા લાગ્યો. બાકી ભગવાનનો અંશ હોય તો ક્યારે ભયભીત થાય? પણ ઐશ્વર્ય ગયું, ભયભીત થયો. પછી વીર્ય ગયું એટલે સંસારના બંધનોમાં બંધાયો. યશ ગયું અને ખોટી જગ્યાએ મન ગયું. ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી ગયો, દુઃખી થવા લાગ્યો. ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન એટલે કે જ્ઞાન ગયું એટલે ભૂલ્યો કે હું કોનો છું અને મારો સંબંધ કોની સાથે છે. અને જ્યારે વૈરાગ્ય ગયો એટલે પ્રભુમાંથી મન હટાવીને સંસારમાં મન લગાવ્યો. કારણ કે આ છ ધર્મો પ્રભુના આપણી અંદરથી ગયા. હવે એ છ ધર્મો પાછા જ્યાં સુધી આપણી અંદર ન આવે ત્યાં સુધી આપણે કોનો અંશ છીએ આપણને સમજમાં આવે? જેનાથી ભળતા ધર્મો આપણી અંદર હોય ને આપણે પોતાને એના સમજીએ. શું કીધું મેં? જરા લાઈન રિપીટ કરજો. જેનાથી ભળતા ધર્મો આપણને આપણી અંદર દેખાતા હોય ને આપણે પોતાને એના અંશ સમજીએ છે. આ લાઈન બોલજો. જેનાથી ભળતા ધર્મો આપણી અંદર દેખાતા હોય આપણે પોતાને એનો અંશ. તો આપણી અંદર વધારે ભળતા ધર્મો આજકાલ કોના દેખાય છે? પ્રભુના કે જગતના? તો આપણે પોતાને કોનો સમજી બેઠા છીએ? જગતનો. બોલે કેમ? કારણ કે છ એ ધર્મો ચાલ્યા ગયા છે. હવે જ્યાં સુધી એ છ ધર્મો પાછા જાગૃત ન થાય ત્યાં સુધી આપણને એ અનુભવ થાય જ નહીં કે હું પ્રભુનો છું. તો એ છ ધર્મો પાછા આપણી અંદર કેવી રીતે આવે? તો ઘણી વાર કહેતો હોઉં ને કે પેલા શિષ્ય એ ગુરુને કહ્યું કે જા સામે યમુનાજી વહી રહ્યા છે, તું યમુનાજીનું જલ લઈ આવ. એ ભાગતો ભાગતો ગયો અને પોતાની અંજલીમાં જલ લઈને આવ્યો અને કહે ગુરુજી જો હું જલ લઈ આવ્યો. બોલે શું છે આ? બોલે યમુનાજી છે. બોલે હું કેવી રીતે માનું યમુનાજી છે? બોલે કેમ? યમુનાજીમાં જો કેટલી બધી બોટ તરે છે, આમાં બોટ ક્યાં છે? યમુનાજીમાં તો કેટલા બધા લોકો સ્નાન કરે છે, આમાં લોકો ક્યાં છે? યમુનાજીમાં કેટલા બધા કમળ તરે છે, આમાં કમળ ક્યાં છે? હવે શિષ્ય કહે ગુરુજી આ અંજલીના જલમાં હું કહું છું કે યમુનાજી છે, પણ આપ કહો છો આમાં બોટ ક્યાં છે? તો આ જલમાં હું આટલી બધી બોટ ક્યાંથી લાવ? આ જલની અંદર આટલા બધા લોકોને ક્યાંથી લાવ? આ જલમાં આટલા કમળ ક્યાંથી લાવ? ગુરુ કહે હું તો બોટ દેખાય, કમળ દેખાય અને લોકો સ્નાન કરતા દેખાય તો માનું યમુનાજી છે. ત્યારે શિષ્ય કહે આની અંદર તો એ સંભવ નથી. ગુરુ કે એક ઉપાય છે. બોલે શું? આની અંદર એ બધું આવી ન શકે, પણ એવું કર આ અંજલીનું જલ લઈ જા અને યમુનાજીમાં ભેળવી દે. અને જ્યાં અંજલીનું જલ લઈ ગયો અને યમુનાજીમાં ભેળવી દીધું તો એ અંજલીના જલ પાસે એ બધું આવી ગયું કે નહીં કે જે સરિતા પાસે હતું? તો કહેવાય અંજલીનું જલ એટલે આપણે જીવો અને એ સરિતા એટલે બ્રહ્મ. આ અંજલીના જલમાં બ્રહ્મના બધા ધર્મો દેખાતા નથી, પણ અંજલીનું જલ જે દિવસે જઈને સરિતામાં ભળી જાય ત્યારે એની અંદર એ બધું પ્રગટ થાય અને એને જ કહેવાય છે બ્રહ્મ સંબંધ. આ જીવ જઈને પ્રભુ સાથે મળ્યો તો એની અંદર એ પ્રભુના બધા ધર્મો પ્રગટ થવા લાગ્યા, એને કહેવાય બ્રહ્મ સંબંધ. અને શ્રી મહાપ્રભુજીએ શું કર્યું? એ જીવને બ્રહ્મ સંબંધ આપીને મહાપતિત ઉદ્ધાર કે કીનો યશ વિસ્તાર, મહાપતિતોનો ઉદ્ધાર કરીને પોતાના યશનો વિસ્તાર કર્યો. અને મહાપતિત એટલે પ્રભુથી જેટલા દૂર જતા જઈએ એટલા આપણે પતિત કહેવાય.
અને આપણે તો પ્રભુથી વિખૂટા પડે હજારો જન્મોનો સમય વ્યતીત થયો છે કે નહીં, અને હજારો જન્મોનો સમય વ્યતીત થયો એટલે મહાપતિત કહેવાયા, મહાવિખૂટા પડેલા, મહાવિયોગી કહેવાયા. અને એટલા માટે અહીંયા હરિયાયજી કહે છે કે શ્રી વલ્લભ કરુણા કરી કલી મે લિયો અવતાર ઓર મહાપતિત ઉદ્ધાર કે કીનો યશ વિસ્તાર. અને કેવી રીતે એનો યશ વિસ્તાર કર્યો? બોલે જીવને એની ઓળખ કરાવીને. પેલો પ્રસંગ પછલી છે ને કે પેલું સિંહનું બાળક વિખૂટું પડી ગયું હતું અને જંગલમાં જ્યાં પેલા ઘેંટા બકરાઓ જાય ને એના ટોળામાં ભળી ગયું, અને ઘેંટા બકરાના ટોળામાં ભળી ગયું, અને થોડા દિવસ એ સિંહનું બાળક એમની સાથે રહ્યું ને તો એને લાગવા લાગ્યું કે હું પણ આ ઘેંટા બકરામાંનું એક છું. જેવી રીતે ઘેંટા બકરા બોલે એવી રીતે સિંહનું બાળક બોલવા લાગ્યું. જેવી રીતે પેલું ઘેંટા બકરાઓ ઘાસ ખાવા જાય તો આ સિંહના બાળકે પણ ઘાસ ખાવાની શરૂઆત કરી દીધી. એમ કરતા કરતા થોડા મહિના વીત્યા અને બાજુના જંગલમાંથી એક સિંહ આવ્યો અને જંગલની અંદર બધા ઘેંટા બકરા ચણતા હતા, જોડે પેલું સિંહનું બચ્ચું પણ ચરતું હતું. અને જ્યાં પેલો સિંહ દૂરથી આવ્યો અને ગર્જના કરી બધા ઘેંટા બકરા ડરીને ભાગ્યા, અને જ્યાં ઘેંટા બકરા ભાગ્યા પેલું સિંહનું બચ્ચું પણ ભાગ્યું. અને પેલા સિંહે વિચાર કર્યો કે મને જોઈને ઘેંટા બકરા ભાગે સમજમાં આવે, પણ આ તો સિંહનું બચ્ચું છે, મારા પરિવારનું છે, તો મને જોઈને ઘેંટા બકરાઓની સાથે કેમ ભાગે છે. એને અવાજ લગાવી, એ ઉભો રે. પેલો કે ના, તમે મને મારી નાખશો. અને જ્યાં સિંહ પાછળ પાછળ ભાગ્યો, આગળ આગળ ઘેંટા બકરાઓનો ઝુંડ અને જોડે જોડે પેલું સિંહનું બચ્ચું પણ ભાગ્યું. અને સિંહે કહે કે ઘેંટા બકરાનું જે થવું હોય તો થાય, પણ આ તો મારા કુળનો છે, આ તો મારા વંશનો છે, અને આવી રીતે કેમ ભટકે છે. સિંહ ભાગતો ભાગતો ગયો અને પેલા સિંહના બચ્ચાને પકડ્યો અને પેલું બચ્ચું ધ્રુજવા લાગ્યું, તમે મને મારી નાખશો, તમે ખાઈ જશો. અને ત્યારે પેલો સિંહ કે, અરે ભાઈ, તું એ લોકોની જોડે ફરે છે પણ તું એ લોકો માનો નહીં, તું મારા માનો એક છું. તું જંગલમાં ડરી ડરીને જીવવા માટે નહીં, તું જંગલમાં રાજ કરવા માટે જન્મ્યો છું. પેલો કે, ના ના, તમે મને ખાઈ જશો, હું તો ઘેંટા બકરો છું. બોલે, ના ના, તને ખબર નથી કે તું મારા માનો એક છે. બોલે, હું કેવી રીતે માનો? સિંહ એને પકડીને લઈ ગયો નદી કિનારે અને કે, તારો ચહેરો જો. બોલે, ના ના, મારી નાખશો. બોલે, જો તો ખરા. નદીમાં એણે પોતાનો ચહેરો જોયો અને કહે, હવે મને જો. એ જોયો, હવે એ લોકોને જો, ઘેંટા બકરાઓને. બોલે, જોયા, હવે મને બતા, તારો ચહેરો કોની સાથે મળતા આવે છે, કે એની સાથે કે મારી સાથે? બોલે, આવે છે તો તમારી સાથે મળતા, પણ હું એટલી દિવસથી એમની સાથે રહેતો હતો, મને તો એવું જ લાગે છે કે હું એ લોકોમાંનો એક છું. ત્યારે સિંહે કહ્યું, જો સામે શું છે? બોલે, ઘણા બધા શિયાળ ઊભા છે, તને બીક લાગે છે? બોલે, બહુ બીક લાગે, એ તો મને ખાઈ જશે. ત્યારે સિંહે કહ્યું, જો, તું આટલા સમયથી ઘેંટા બકરાઓની અંદર રહીને તું ભૂલી ગયો છું કે તું જંગલમાં ડરી ડરીને જીવવા માટે નહીં, તું તો જંગલમાં રાજ કરવા માટે આવ્યો છું. જો, જેમ હું ગર્જના કરું ને એ રીતે ગર્જના કર, બોલ જોરથી, જોરથી ગર્જના કર. અને જ્યાં પેલું સિંહનું બચ્ચું બોલવા જાય તો આટલા દિવસથી ઘેંટા બકરાઓની વચ્ચે રહીને પોતાની અવાજ ભૂલી ગયો હતો, અને જ્યાં સિંહ કે અવાજ કર, તો પેલું મેં બોલવા લાગ્યું. સિંહ કહે કે, જો, આ ઘેંટા બકરાઓની જોડે વધારે રહ્યો અને એમની ભાષા શીખી ગયો છે, તારી ભાષા આ નથી, તારી અંદર છુપાયેલા એ સિંહને જગાવ, તારી અંદર રહેલા એ સિંહને જગાવ. અને જ્યાં પેલા સિંહે એને લલકાર્યો અને અંદર રહેલો પેલો સિંહનો એક આત્મા જાગ્યો, અને જ્યાં એને ગર્જના કરી તો જે શિયાળો ત્યાં ઉભા હતા ડરીને ભાગ્યા એ લોકો. અને ત્યારે સિંહે કહ્યું, જો, તું આ જંગલમાં ડરી ડરીને જીવવા માટે નહીં, તું તો આ જંગલમાં રાજ કરવા માટે આવ્યો છું. અને ત્યારે એને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું. તો કહેવાય કે આપણી દશા પણ કેવી છે, છે તો સિંહના બાળકો, પણ ઘેંટા બચર બકરાઓની વચ્ચે રહી રહીને એમની જેમ બોલતા શીખી ગયા, એમની જેમ રહેતા શીખી ગયા, અને એમના માના પોતાને એક માનવા લાગ્યા. પણ જ્યારે શ્રી વલ્લભરૂપી સિંહ પધાર્યા અને એણે આવીને આપણને કહ્યું કે તમે આ જગતમાં ડરી ડરીને જીવવા માટે નહીં, તમે તો આ જંગલમાં રાજ કરવા માટે આવ્યા છો. તમારો સંબંધ આ લૌકિક લોકો સાથે નહીં, તમારો સંબંધ શ્રી ગોવર્ધન ધરણ સાથેનો છે. અને કોનો સંબંધ તમારી સાથે છે, જ્યારે એને જાણશો પછી આ જગતમાં ક્યારે પણ તમારું મન વિચલિત નહીં થાય. અને પોતાના જીવોને પોતાના મૂળ સ્વરૂપનો પરિચય કરાવીને પ્રભુની સાથે આપણા શ્રી વલ્લભે જોડ્યા અને એટલે કહ્યું કે મહાપતિત ઉદ્ધાર કે કીનો યશ વિસ્તાર. અને મહાપતિતોનો ઉદ્ધાર કરીને
પોતાના યશનો વિસ્તાર કર્યો. અને યશનો વિસ્તાર પણ કર્યો કેવી રીતે, જો આપણે ગિરા ધરાષ્ટકમ પણ બોલીએ છીએ ને, તેમાં શું કહીએ છીએ કે ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. શ્રી મહાપ્રભુજી શું કહે છે કે પ્રભુએ દૂધ દહીંની ચોરી કરી કરીને પોતાના યશનો વિસ્તાર કર્યો. હવે ચોરી કરીએ તો યશ ઘટે કે યશ વધે, શું લાગે છે? તમે ક્યાંક જઈને ચોરી કરો તો તમારો યશ ઘટે કે યશ વધે? પણ અહીંયા મહાપ્રભુજી શું કરે છે, કહે છે કે આપણા પ્રભુએ શું કર્યું, વ્રજના અંદર ઘર ઘરમાં જઈને દૂધ દહીંની ચોરી કરી કરીને પોતાના યશનો વિસ્તાર કર્યો. તો ચોરી કરવાથી યશ ઘટતો હોય કે વધતો હોય? હા, બાજુવાળાને પૂછીને જવાબ આપો તો છૂટ છે. ચોરી કરીએ તો યશ વધે કે ઘટે? વધે, ઘટે. પણ અહીંયા મહાપ્રભુજી કહે છે કે દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, દૂધ દહીંની ચોરી કરીને યશનો વિસ્તાર કર્યો. તો બોલે યશ કેવી રીતે વધાર્યો? તો મહાપ્રભુજી કહે છે કે ભગવાન જ્યારે ગોપીઓના ઘર ઘરમાં એમનું માખણ ચોરવા જાય છે તો આ માખણ નહીં, એમનું સુકોમલ મન છે જે ચોરવા માટે જાય છે. અને ગોપીઓ ના પાડે છે કે પ્રભુ આપ અમારું મનરૂપી માખણ ચોરી ન કરો. બોલે કેમ? એમાં આજે કામ છે, ક્રોધ છે, મોહ મદ મત્સર છે, એ આપને લાયક નથી, એનો સ્વીકાર આપ ન કરો તો પણ પ્રભુ જોઈને એમનું મનરૂપી માખણ ચોરે. અને પછી કહે કે તું શુદ્ધ થાય, પવિત્ર થાય પછી અપનાવું, એ તો મર્યાદા છે, પણ જેવી છે એવો સ્વીકાર કરું, એ જ પુષ્ટિની વિલક્ષણતા છે. અને જીવ જેવા છે એવા સ્વીકારીને શ્રી મહાપ્રભુજી કહે પ્રભુએ પોતાના યશનો વિસ્તાર કર્યો છે. અને એટલા માટે જુઓ તો ખરા કેવી કેવી લીલાઓ દ્વારા શ્રી મહાપ્રભુજીએ પોતાના જીવોને પોતાની સાથે જોડ્યા, એ વાત અહીંયા 12મી સાખીની અંદર કરી અને આગળ 13મી સાખીનું દર્શન કરાવતા અહીંયા હિરાજી કહે છે જય હો. વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિત વનબ, વલ્લભ છોડ ઓર ભજે, જાઓ દો નૈન શ્રી વલ્લભ, ફૂટ જાઓ દો નૈન. જય વલ્લભ વલ્લભ કહત પરિકવાર, વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ વલ્લભ છોડ ઓર ભજે, સાખીના અંદર શ્રી રાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે અને કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિતવન બેન, વલ્લભ છાણ ઓર રહી ભજે તો ફૂટ જાઓ દો નૈન. અને વર્ણન કરતા હિરાય મહાપ્રભુજી કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો,
કે શ્રી વલ્લભ વલ્લભનું રટન કરું છું. 13મી સાકીના અંદર હૈરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે અને કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિતવન બેન વલ્લભ છાણ ઓ રહી ભજે તો ફૂટ જાઓ દો નૈન. શ્રી રાય મહાપ્રભુજી કહે છે કે વલ્લભ વલ્લભનું રટન કરતા કરતા, વલ્લભ વલ્લભનું ચિંતન કરતા કરતા મારા નૈન અને મારી વાણી બંને મારા કયામાં રહ્યા નથી, બંને શ્રી વલ્લભમય થઈ ગયા છે. અને વલ્લભમય થઈ ગયા હોવાને કારણે હવે મારા મને પણ એ પ્રતિજ્ઞા કરી લીધી છે કે એ નૈનો દ્વારા શ્રી વલ્લભ સિવાય જો મેં કોઈને જોયા છે તો એ જ ઘડીએ મારા નેત્ર ફૂટી જાય. અને એટલે કહ્યું કે વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિતવન બેન વલ્લભ ચિતવન બેન વલ્લભ છોડ્યો રહી ભજે ફૂટ જાઓ દો નૈન શ્રી વલ્લભ, ફૂટ જાઓ દો નૈન શ્રી વલ્લભ. તો જે વિદ્યાર્થીઓ સવારમાં કહેતો હું છોડીને આ વાણી કોઈનું નામ લે તો હરિયાજી કહે છે કે એ જ ઘડીએ મારા નેત્ર હંમેશા માટે ફૂટી જાય. જુઓ અહીંયા કહ્યું શું કે વલ્લભ વલ્લભ કહતો હો, વલ્લભ ચિતવન બેન, શ્રી વલ્લભ વલ્લભનું રટન કરતા કરતા મારી વાણી અને મારી દ્રષ્ટિ બંને વલ્લભમય થઈ ગઈ છે. અને વલ્લભને છોડીને યદી આ મન ઓર કોઈને ભજે તો હિરાયજી કહે છે કે એ જ ઘડી મારા બંને નેત્રો ફૂટી જાય. હવે આપણને ઘણીવાર લાગે કે અહીંયા હરિરાયજી કહે છે કે વાણી નામ લે વલ્લભનું અને વલ્લભ સિવાય કોઈનું રટન કરે અને આ મન પણ વલ્લભ સિવાય કોઈનું રટન કરે તો એ જ ઘડીએ મારા બંને નેત્રો છૂટી જાય. કારણ કે આપણા રસિક ભક્તો પણ કહે ને કે પ્રિયતમ છબી નયનન બસી પર છબી કહાં સમાય, ભરી સરાહ રહીમ લખી પથિક આપ મૂળ જાય. એમ કહે છે ને કે જો જેને નૈનોમાં બસાયા હોય ને જ્યારે પ્રેમ થયો હોય ત્યારે પ્રીતમની ઝલક એના નૈનોથી મળે છે અને જ્યારે નૈનોમાં વસાયેલા હોય તો કોઈ પણ દૂષણો જ્યારે આપણી અંદર પ્રવેશ કરે છે તો ક્યાંથી પ્રવેશ કરે છે? બોલે આપણા નૈનોમાંથી. ક્યાંથી? અને જેમ તમે કોઈ તીર્થયાત્રા કરવા ગયા હોય અને તીર્થમાં પરિભ્રમણ કરતા કરતા જતા હો, તમારે કોઈ ધર્મશાળા રાખવી હોય પણ દરેક ધર્મશાળાની બહાર હાઉસફુલનું બોર્ડ લખેલું હોય તો તમે અંદર ઇન્ક્વાયરી કરવા જાઓ? હા કે ના તો પાડો. યદી એ હાઉસફુલનું બોર્ડ ધર્મશાળાની બહાર લખ્યું હોય તો તમે ઇન્ક્વાયરી કરવા જતા નથી. ઇન્ક્વાયરી કરવા ત્યારે જાઓ બહાર પાટિયું લાગ્યું ન હોય તો. તો જેમ કોઈને પ્રેમ શ્રી વલ્લભથી થયો હોય તો એની ઝલક ક્યાં મળે? બોલે એના નૈનોમાં. અને કહેવાય જેટલા પણ દૂષણો આપણી અંદર પ્રવેશ કરે છે, પ્રવેશ ક્યાંથી કરે છે? બોલે નૈનોના દ્વારા. ક્યાંથી? પણ જ્યારે એ દૂષણો પ્રવેશ કરવા જાય અને આપણા નૈનોમાં શ્રી વલ્લભના દર્શન થાય ત્યારે એને લાગે કે અહીંયા હાઉસફુલનું બોર્ડ લાગેલું છે, માટે અંદર ઇન્ક્વાયરી કરવાની જરૂર. આ બધા દૂષણો અંદર ઇન્ક્વાયરી કરવા આવે છે એટલા માટે, કારણ કે આપણા પ્રિયતમ નૈનોથી ઝલકતા નથી એટલા માટે. અને માટે કહ્યું કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિતવન બેન, શ્રી વલ્લભ વલ્લભનું રટન કરતા કરતા કહેવાય ને જ્યારે પ્રેમ થાય ને તો આ બે વસ્તુ આપણા કહ્યામાં ન રહે. બોલે કેમ?
જ્યારે પ્રેમ થયો તો આપણા નૈન પણ આપણા કયામાં ન રહે, આપણી દ્રષ્ટિ પણ આપણા કયામાં ન રહે, અને આપણું મન પણ આપણા કયામાં રહે. કેટલી વસ્તુ કયામાં ન રહે, કઈ કઈ? જ્યારે પ્રેમ થાય ત્યારે કહ્યું કે આપણી દ્રષ્ટિ આપણા કયામાં ન રહે, જ્યારે પ્રેમ થાય ત્યારે આપણી વાણી આપણા કયામાં ન રહે, અને પ્રેમ થાય ત્યારે આપણું મન પણ આપણા કયામાં ન રહે. અને જ્યારે પ્રેમ થયો હોય દ્રષ્ટિને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરીએ પણ કાબૂમાં ન રહે, વાણીને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરીએ વાણી કાબૂમાં ન રહે, લાખ પ્રયત્ન કરીએ લાખ યત્ન કરીએ કે પ્રિયતમનું નામ મુખ પર ન આવે, પણ એવી દશા થઈ જતી ગોપીઓની કે મહી વેચવા જતી અને કોઈ માધવલો કોઈ માધવલો કહીને પ્રિયતમનું નામ બોલીને આવતી હતી. અને કહેવાય ને કે એ તો પ્રેમની પરાકાષ્ઠા છે કે જ્યારે પ્રેમ થાય ત્યારે વાણીથી લાખ છુપાવવાનો પ્રયત્ન કરીએ પણ પ્રિયતમનું નામ વાણીથી પ્રગટ થઈ જાય છે. કોઈ શાયરે પણ કહ્યું છે ને કે ખુદા કરે કે મોહબ્બત મેં યે મકામ આએ, ખુદા કરે કે મોહબ્બત મેં યે મકામ આએ, કિસી કા નામ લું ઓર લબ પે તુમ્હારા નામ આએ. એવી દશા થઈ જાય કે ઓર કોઈને બોલાવવા જઈએ ને તો પણ વાણીથી એનું નામ આવે, તો માનવું કે આ વાણી પણ એને સોંપી દીધી છે. અને એટલે હિરાયજી કહે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિત્તવન બેન ઓર શ્રી વલ્લભ છાણ ઓ રહી ભજે તો ફૂટ જાઓ દઉં નૈન. બોલે આ નૈનો દર્શન કરે તો માત્ર વલ્લભ ના કરે, આ વાણીથી નામ નીકળે તો માત્ર મારા વલ્લભનું, અને આ મન ચિંતન કરે તો માત્ર વલ્લભનું ચિંતન કરે. જો વલ્લભ સિવાય આ મન યદી અન્યત્રનું ચિંતન ક્યારે કરી લે તો હે વિધાતા એવી કૃપા કરો કે મારા નેત્ર એ જ ઘડીએ ફૂટી જાય, કારણ કે આ નેત્રો ઉપર એના સિવાય કોઈનો અધિકાર નથી. જેમ પ્રભુના વિયોગમાં પેલી ગોપીઓ તડપતી તડપતી પ્રભુને શોધતી હતી, પ્રભુ રાસમાંથી અંતર ધ્યાન થયા છે, અને ગોપીઓ જ્યારે પ્રભુને ગોતતી ગોતતી જતી હતી અને મૂર્છિત થઈને ગોપી પડી ગઈ, અને જ્યારે મૂર્છિત થઈને ગોપી પડી ગઈ અને કહેવાય ને કે મૃતદેહની જેમ એનો દેહ પડ્યો છે, આકાશમાં કાગડાઓ મંડરાવા લાગ્યા અને કાગડાઓ ઉડતા ઉડતા નીચે જ્યારે આવવા લાગ્યા કે હમણાં મરી જશે અને આને નોચી નોચીને ખાઈ જશું, અને જ્યારે કાગડા નીચે આવવા લાગ્યા ત્યારે ગોપીએ એક વિનંતી કાગડાને કરી કે હે કાગડા, તું આવીને મારા દેહને ખાવા માટે આવી રહ્યો છે, પણ તને એક વિનંતી હું કરીશ, હે કાગડા તારે આવવું હોય તો આવો, નોચી નોચીને મારા દેહને ખાઈ લેવું હોય તો ખાઈ લેજે. કાગા સબ તન ખાઈયો, ચુન ચુન ખાઈયો માંસ, એ કાગડા તને ચાહે તો મારા રોમ રોમને ખાઈ લેજે, મારા બોટી બોટીને ખાઈ લેજે, પણ એક કૃપા કરજે આ બે નૈનોને ન ખાતો, કારણ કે આ બંને નૈનોમાં આજે પણ મારા પ્રિયતમના દર્શનની લાલસા છે. મારા દેહને ખાઈ લેજે પણ આ બે નૈનોને રહેવા દેજે. ને ત્યારે પેલા કાગડાએ કહ્યું, જો ગોપી હું તારા દેહને નહીં હું તો તારા નૈનોને ખાવા માટે આવ્યો છું, કારણ કે તારી અંદર રહેલા આ બંને નેત્ર એ નેત્ર નહીં એ તો કૃષ્ણના દર્શનની લાલસા છે, એ તો કૃષ્ણ દર્શનની તડપ છે, અને તારી પાસેથી મારે બીજું કાંઈ નહીં, ગોપી પાસેથી બીજું શું મળે? ગોપી પાસેથી મળે તો કૃષ્ણ દર્શનની લાલસા મળે, કૃષ્ણ દર્શનની તડપ મળે, અને હું તો તારા નેત્ર નહીં આ કૃષ્ણ દર્શનની તડપ મેળવવા માટે આવ્યો છું. ને ત્યારે ગોપીને લાગ્યું કે આ મારા નેત્રોને જ ખાવા માંગે છે, ને ત્યારે ગોપી હાથ જોડીને એક કાગડાને વિનંતી કરી કે હે કાગડા, જે મારા બંને નેત્રો મેં મારા પ્રિયતમના દર્શન માટે રાખ્યા હતા પણ તું પણ એ જ બંને નેત્ર ખાવા માંગે છે, તો એક વિનંતી તને કરીશ, ચાહે તો મારા નેત્રને ખાઈ લેજે, ચાહે તો મારા નેત્રોનો આહાર કરી લેજે, પણ એક કૃપા કરજે, જે ઘડીએ મારા દેહમાંથી તું નોચીને મારા બંને નેત્રોને બહાર કાઢે, સૌથી પહેલાં ઉડતો ઉડતો તું એ દેશ જજે જ્યાં મારા પ્રિયતમ વસેલા હોય, ને સૌથી પહેલાં આ બંને નેત્રો દ્વારા મને મારા પ્રિયતમના દર્શન કરાવી દેજે, અને પછી ચાહે તો મને ખાઈ લેજે, તો મને જરા પણ શોક નહીં થાય, કારણ કે જેને જોવા માટે આ નૈનોને ધારણ કર્યા છે એ પ્રિયતમના દર્શન મને થઈ જાય, પછી ચાહે તો ખાઈ લેજે. અને એ જ અવસ્થા શ્રી હિરાય મહાપ્રભુજીની છે, અને એ જ વાત કરતા કહે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હો, વલ્લભ ચિતવન બેન શ્રી વલ્લભ છાણ ઓ રહી ભજે તો ફૂટ જાઓ દો
નૈન અને તે તો કહેવામાં આવ્યું છે ને, ચરણ લગ્યો ચિત્ત મેરો શ્રી વલ્લભ, ચરણ લગ્યો ચિત્ત મેરો શ્રી વલ્લભના ચરણોમાં જ્યારે ચિત્ત લાગે છે પછી બીજું કંઈ જગતમાં ભાતું નથી, જગતમાં ક્યાંય કંઈ મન જાતું નથી. અને એ જ વસ્તુનું વર્ણન આપણા પદોમાં પણ કરવામાં આવ્યું છે.
चरण लग्यो चित मेरो श्रीवल्लभ, श्रीवल्लभ ना चरणों मा जेनु चित लागी गयूं छे, पर श्रीवल्लभ सिवाय कहीं भातू न, याद करो आपड़ा सुंदर दास जी, इतली प्रीति श्री महाप्रभु जी ना स्वरूप मा, इतली प्रीति के सुंदर शब्द नो जारे उपयोग करता तो श्री महाप्रभु जी सिवाय बीजे क्या ही न करता। एक बार कोई वैष्णव ना घर मा मनोरथ मांग गया, प्रसाद लेवा बैठा हशे अने कोई वैष्णव आवीने पूछी लीधुं के सुंदर दास महाप्रसाद केवो छे, अने बोली गया अति सुंदर अति सुंदर अति सुंदर। बधा लोको कहवा लाग्या सुंदर दास तमारो व्रत आजे तूटी गयुं, तमारो व्रत खंडित थयुं। बोले केम, तमे तो सुंदर शब्द नो उपयोग महाप्रभु जी सिवाय क्यांय करता नता, पण जारे पूछ्युं के महाप्रसाद केवो छे अने तमे कह्युं अति सुंदर अति सुंदर, ने त्यारे सुंदर दास जी नी आंखों मां आंसू आव्या। ए कहे तमे शू पूछी रह्या छो, मने एनू भान नहीं, हूँ क्यां बैठो छू एनू भान नहीं। जारे महाप्रसाद लेवा बैठो हतो त्यारे मारू चित्त तो ए विजयनगर ना दरबार मां हतुं, जारे महाप्रभु जी मोटा मोटा विद्वानो ने परास करी दीधा छे, ए राजा कृष्णदेव राय आपनो कनकाभिषेक करी रह्यो छे अने बधा आपनो जय जयकार करे छे, ने त्यारे आपे पूछ्युं के केवुं लाग्युं, ने त्यारे मैं कह्युं के श्री वल्लभ नुं स्वरूप મને અતિ સુંદર લાગ્યું અતિ સુંદર લાગ્યું, કારણ કે ચિત્ત જ્યાં છે ચિંતન પણ એનું જ થાય, અને એટલે તો કહે છે चरण लग्यो चित मेरो श्रीवल्लभ। कहवाय ने के ज्यां चित्त लागे ने, तो ज्यां चित्त लाग्यू होय तो आपणो स्वभाव शुं छे के पोतानुं स्वरूप आपणे एनी अंदर जोवानो प्रयत्न करीए छे। जो घणी वार मारा प्रवचनमां कहेतो होउं छुं के आ दुनियाए तमने जेटला स्पष्ट जोया छे एटला स्पष्ट तमे पोताने क्यारे जोया छे? फरी एक वार समझवानो प्रयत्न करजो। क्या दुनिया जारे जुए छे त्यारे तमने जुए छे, पण जारे तमे पोताने जुवो छो तो सेमा जुवो छो? सेमा? दर्पणमां। तो आ दुनिया तमने जारे जुए छे तो तमे जेवा छो एवा जुए छे, पण जारे तमे तमने जुवो छो तो जेवा छो एवा जुवो छो के तमारू प्रतिबिंब जुवो छो? ફરી એકવાર, તમે જ્યારે બીજાને જોતા હો તો જેટલા સ્પષ્ટ તમે બીજાને જોઈ શકો એટલો સ્પષ્ટ તમે પોતાને જોઈ શકો છો?
કારણ કે બીજાને તમે ડાયરેક્ટ આંખોથી જુઓ છો, પણ જ્યારે પોતાને જુઓ છો ને તો દર્પણમાં જુઓ છો, અને જ્યારે દર્પણમાં જુઓ છો તો તમે તમને જુઓ છો કે તમારું પ્રતિબિંબ, તમારું રિફ્લેક્શન? તો કહેવાય કે વ્યક્તિએ ક્યારેય પણ પોતાને જોયો નથી, હંમેશા પોતાનું પ્રતિબિંબ જોયું છે. તો વ્યક્તિ એવી ખોજમાં હોય છે કે આ જીવનમાં મને કોઈ એવો મળે કે જેની અંદર હું પોતાને જોઈ શકું. જ્યારે હું એને જોઉં તો એના નૈનોમાં હું પોતાને જોઉં, જ્યારે હું જોઉં તો એના સ્વરૂપમાં હું પોતાને જોઈ શકું, અને એવો કોઈ આ જગતમાં મળે તો માનવું કે આપણને સ્નેહ થયો છે. અને જુઓ બીજી વાત કહી દઉં, અહીંયા શું કહ્યું છે કે શ્રી વલ્લભ છાણ ઓ રહી ભજે તો ફૂટ જાઓ દો નૈન, કે શ્રી વલ્લભને છોડીને યદી આ મન આ વાણી ઓર કોઈને ભજે તો મારા બંને નયનો ફૂટી જાઓ, એમ વાત કરે છે શ્રી હરિહાય મહાપ્રભુજી. હવે જુઓ, નયનો કહેવાય ને કે ભજે કોણ બોલે મન, હવે મન કોઈનું સ્મરણ કરે તો અહીંયા હરિહાયજી સજા આપવાની વાત કોને કરે છે? હા, ફૂટ જાઓ દો તો સજા કોને આપી? હવે સ્મરણ કોણ કરે છે, સજા કોને મળે છે? એવું ચાલે? જે ગુનો કરે એને સજા મળવી જોઈએ કે ન મળવી જોઈએ? પણ અહીંયા ગુનો કરે છે કોઈ ઓર અને સજા આપે છે કોઈ ઓરને. બોલે શાના માટે? હું હમણાં જ ક્યાંક કહેતો હતો એક જગ્યાએ કે જ્યારે ગુનો કરે છે મન પણ સજા નૈનોને કેમ મળે છે? કારણ કે જ્યારે પ્રેમ કરે છે તો કોણ કરે છે? સૌથી પહેલા નૈનો કરે છે કે નહીં? અને સૌથી પહેલા જ્યારે દૂષણોને પણ મનમાં લાવે છે તો કોણ બોલે આ નૈનો? હું ઘણી વાર કહેતો હોઉં છું ને, હમણાં જ ક્યાંક કહેતો હતો હું કે એક વ્યક્તિ જ્યારે એક આંબાના બગીચામાં ગયો અને એવા સુંદર તાજા તાજા આંબા લટકતા હતા તો એ આંબાને જોયું કોણે? સેના વડે જોઈએ આંબો આપણે? આંખો વડે. અને જ્યારે આંખોએ આંબાને જોયા પણ આંખો ચાલીને જઈ શકતી નથી, માટે ચાલીને ગયા કોણ? ફરી એક વાર, જોયું કોણે? જે જુએ છે એ જઈ શકતો નથી, માટે જોયું આંખોએ, પણ ગયું કોણ? હવે જે પગ ત્યાં ગયા એ પકડી શકતા નથી તો આંબાને પકડ્યો કોણે? હવે જે જુએ છે એ જઈ શકતો નથી, જે જાય છે એ પકડી શકતો નથી, પકડ્યા હાથે, પણ જે પકડે છે એ ખાઈ શકતો નથી તો ખાયું કોણે? હવે ખાયું મુખે, પણ જેણે ખાધું એણે રાખ્યું નહીં, આપ્યું કોને? તો જેણે જોયું એ ગઈ ન શક્યો, ગયો પગ. જે ગયા એ પકડી ન શક્યા, પકડ્યા કોણે? બોલે હાથે. જેણે પકડ્યું એ ખાઈ ન શક્યું, ખાધું કોણે? બોલે મુખે. જે ખાધું એ રાખ્યું ન શક્યું, રાખ્યું કોણે? આપ્યું કોને? પેટને. પણ ત્યાં જ બગીચાનો માલિક આવ્યો અને આને આંબા ખાતા જોયો તો એક લાકડી લઈને જોરથી લાકડી મારી પીઠ ઉપર. હવે જો જગતનો અન્યાય જો કેવો થાય, સૌથી પહેલાં જોયું કોણે? આંખોએ. ગયા કોણ? તોડ્યું કોણે? ખાધું કોણે? આપ્યું કોને? અને માર કોને પડી? માર પડી પીઠને. પણ જ્યારે પીઠને માર પડી તો આંસુ ક્યાંથી આવ્યા? હવે જુઓ, આંખોએ જોયું, પગ ગયા, હાથે તોડ્યું, પણ તોડ્યું એને રાખ્યું નહીં, આપ્યું મુખને, મુખે ખાધું પોતે રાખ્યું નહીં, આપ્યું પેટને, પેટને આપ્યું, પણ માર ખાવો પડ્યો પીઠને, અને લાકડી પડી પીઠમાં, પણ આંસુ નીકળ્યા આંખમાંથી. બોલે કેમ? જેણે સૌથી પહેલા જોયું એને જ ભોગવવું પડે. તો એમ પ્રભુના દર્શન પણ સૌથી પહેલા કોણે કર્યા? બોલે નૈનો એ. એટલે જ્યારે પ્રેમની અંદર પીડા થાય ત્યારે રડે છે કોણ? આંખો. કારણ કે જે જુએ છે એને ભોગવવું પડે. અને એટલા માટે કહે કે શ્રી વલ્લભ છાણ ઓ રહી ભજે તો ફૂટ જાઓ દો નૈન, એ વાત અહીંયા 13મા સાખીના અંદર કરી અને 14મી સાખીમાં આપણને લઈ જાય છે. અને વર્ણન કરતા આગળ કહે, ધૂર પરોવા બદન મેં જાકો ચિત્ત નહીં ઢોર,
सब वर को बिसारी के नयनन निरखे और श्रीवल्लभ नयनन निरखे और एक साथ है धूर परोवा बदन में एक बार धूर परो व बदन में वल्लभ वर को बिसार के नयनन निरखे चौदमी साखीनी अंदर अहीं हरिराय जी वात करे छे ने कहे छे के धूर परोवा बदन में जाको चित्त नहीं ठौर श्री वल्लभ वर को बिसारी के नैनन निरखे और श्री हरिराय महाप्रभु जी कहे छे के धूल पड़ो ए बदन मा के जेनु चित्त ठेकाणे नथी। हवे जुओ सौथी पहला जारे कोई व्यक्ति ने तमे मळो तो सौथी पहला कोने जुओ ए व्यक्ति मा शुं जुओ एनु स्वरूप जुओ के ना जुओ हाँ तो जारे तमने कोई व्यक्ति मळे एवा सरस कपड़ा पहेर्या होय एवू सरस एनु स्वरूप होय एवी एनी सुंदरता होय पण जारे तमे व्यक्ति ने मळो तो एवा सुंदर वस्त्र एवू सरस एनु स्वरूप एवी सुंदरता आ बधु जुओ पण जारे वात करो त्यारे खबर पड़े के एनु ठेकाणे हा हमणा हमणा छूटी ने आव्यो छे अने ए पण रजा उपर परमानेंट नहीं अने जारे आ खबर पड़े तो पछी तमने खबर पड़ी जाए ने केटलामां छे हा के ना तो पाड़ो पहला स्वरूप जुओ पछी सुंदरता जुओ पछी देखाव जुओ पण गम्मे तेवू सारू स्वरूप होय गम्मे तेवो सारो देखाव होय गम्मे तेवा सारा वस्त्र पहेर्या होय पण चित्त ठेकाणे न होय तो एनी महत्ता रहती नथी। तो अहीं हरिराय जी कहे छे के धूर परोवा बदन में प्रभुए मनुष्यनो देह आप्यो सरस स्वरूप आप्यो सारो सुंदरता आप्यो बधुं आप्यो सारू ज्ञान पण आप्यो पण यदि वल्लभना चरणोमां चित्त नथी तो मनुष्यनो देह मळी वैष्णवनो देह मळीने पण चित्त ठेकाणे नथी एम कहेवाय अने एटला माटे कह्युं के धूर पड़ोवा बदन में जाको चित्त नहीं ठौर ए देह उपर धूल पड़ो के जेनुं चित्त ठेकाणे नथी और वल्लभ वर को बिसारी के नयनन निरखे और हरिराय जी कहे छे कि श्री वल्लभ ने छोड़ी ने अन्य ने निरखे छे तो मानो एनु चित्त ठेकाणे नथी। अने जो अचित्त ने ठेकाणे राखवू होय तो पहलो उपाय शू के आपणो देह एना सानिध्य में रहेवा लागे। जो आ मन शू छे बोले तीर छे अने शरीर शू छे बोले धनुष छे। तमारे तीर यदि निशाना ऊपर लगावू होय तो सौथी पहला शुं स्थिर राखवू पड़े धनुष राखवू पड़े के नहीं अने धनुष स्थिर होय तो तीर जईने निशाना ऊपर लागे छे। तो कहेवाय के जारे देह वल्लभनी टहल मां रहे त्यारे जईने आ चित्त पण एना टहल मां स्थित थाय। पण अहीं हरिराय जी कहे छे कि नाश्रितो वल्लभाधीशो न च दृष्टा सुबोधनी नराधिराधिका नाथो वृथा तज्जन्म भूतले। शहिराय महाप्रभु जी आज्ञा करे छे के जुओ खाली ब्रह्म संबंध लई लीधुं अने पोताने नाम आपी दईए कि अमे वैष्णव थई गया तो आ वैष्णव नामनुं टाइटल आटली जल्दी लई लेवा जेवुं पण नथी। बोले केम बोले पोताने वैष्णव तरीके घोषित करो छो वैष्णव तरीके पोताने
प्रगट करो छो, पण यदि पोताने वैष्णव कहेवडावो छो, भले कहो छो के ब्रह्म संबंध लीधे अमारे 20 वर्ष थया, 30 वर्ष थया, 40 वर्ष थया, पण आटला वर्ष ब्रह्म संबंध लीधे थया छता श्री वल्लभना स्वरूप ने जाण्यु छे खरा, श्री वल्लभ नो आश्रय कर्यो छे खरा, अने जो वल्लभ नो आश्रय हजी थयो नथी तो आपणू वैष्णव कहेवडावू, आपणू वैष्णव बनवू आ भूतल ऊपर भार सिवाय बीजो काई नथी। हा जो एटला माटे श्री महाप्रभु जी कहे छे के नाश्रितो वल्लभादीशो, के पोताने वैष्णव कहे छे पण जो वल्लभना स्वरूपमां हजी आश्रय कर्यो नथी, वल्लभना चरणोमां एनी आसक्ति थई नथी, तेनू वैष्णव होवू के न होवू ए कई मायने राखतुं नथी। अने कह्युं धूर परोवा बदन में जाको चित्त नहीं ठौर, श्री वल्लभ वर को बिसारी के नैनन निरखे। अने हजी वल्लभना चित्तमा वल्लभना चरणोमा अपनी प्रीति थई नथी तो आ नैनो भटकशे, आ मन भटकशे, इतला माटे के क्यांक अटक्या नथी। अने जारे वल्लभना चरणोमा अटकीए तो आ नैनो अने आ चित्त आपो आप एना स्वरूपमां स्थिर थाय एवी वात अहींया 14मां साखीनी अंदर श्री राजी करे अने आगळ 15मां साखीमां आपणने लई जाय छे। अने त्यां एक सुंदर वस्तु आपणने बतावता श्री राजी कहे छे शरणागति लेते हैं करत त्रिविध दुख दो, शोक मोहते काढ़ी के देते आनंद भरपूर, श्री वल्लभ देते आनंद भरपूर। जय हो। शरणागति जब लेते हैं आगर आवाज धीमो आवे छे, फरी एक वार शरणागति जब लेते हैं आ तरफ ना लोको होवे, शरणागति जब लेते हैं शोक मोहते काढ़ी के देते आनंद भरपूर, श्री वल्लभ देते आनंद भरपूर, श्री वल्लभ पंदरमी साखीना अंदर शेहरायजी कही रहा छे के शरणागति जब लेत हैं करत त्रिविध दुख दूर, शोक मोहते काढ़ी के देत आनंद भरपूर। जो आम चार स्टेजिस अलग अलग हरिरायजी बतावे छे, लक्ष्य शू छे बोले पोताना जीवो ने वल्लभ देत आनंद भरपूर, परम आनंद नो अनुभव करावे छे। अने परम आनंद नो अनुभव केवी रीते थाय छे बोले शोक मोह ते काढ़ी के, शेमाथी काढ़ी ने, अने शोक मोह माथी निकलीए तो परम आनंद नो अनुभव थाय, अने जो शोक मोह मां हजी फसायेला होइए तो आनंद नो अनुभव क्यारे थई शकतो। અને શોક મોહથી કેવી રીતે કાઢે છે તો કહે છે કે કરત ત્રિવિધ દુઃખ દૂર,
ત્રિવિધ દુઃખોને દૂર જ્યારે કરે ત્યારે શોક અને મોહમાંથી માણસ નીકળે, અને શોક અને મોહમાંથી નીકળે તો એને પરમ આનંદનો અનુભવ કરાવે. પણ ત્રિવિધ દુઃખો દૂર ક્યારે કરે? તો કહે શરણાગતિ જબ દેત હે. જ્યારે જીવ આપની શરણે આવે, જ્યારે જીવ શરણે આવીને વલ્લભનો દાસ બને. જો હું ઘણીવાર કહેતો હોઉં છું કે સેવક બનવું સહેલું છે પણ દાસ બનવું બહુ અઘરું છે. સેવક તો આપણે પાસે જઈએ, રિક્ષા લઈએ અને થઈ શકાય, પણ દાસ થવું બહુ અઘરું છે. કારણ કે દાસ બનીએ તો દાસ કોને કહેવાય? કે જેની ચોઇસીસ ખતમ થઈ ગઈ હોય. હજી સેવકની ચોઇસ હોય, ગુરુ કે ત્યાં જા, બોલે મને ફાવે એમ નથી, કહે કે એ કરી આવો, બોલે મને ફાવે એમ નથી. પણ દાસ કોને કહેવાય? કે જેની ચોઇસ ખતમ થઈ ગઈ છે. જ્યારે ગુરુએ કંઈક કહ્યું પછી એને બીજો વિચારવાનું હોય જ નહીં, અને એવી અવસ્થા જ્યારે થઈ જાય ત્યારે માનવાનું કે હવે દાસ બન્યા. દાસ કોને કહેવાય? કે ગુરુ વચનથી વધીને જેના માટે બીજું કાંઈ નથી. કે જ્યારે પેલા રાજાની પાસેનો એક સેવક રહેતો, દાસ રહેતો, અને રાજાએ પ્રસન્ન થઈને એક એને કિંમતી હીરો આપ્યો. એટલે આ હીરો તને આપું છું અને આ બહુ કિંમતી હીરો છે. બોલે અચ્છા. ત્યાં ઘણા બધા ઝવેરી બેઠા હતા. એકને પૂછ્યું આની કિંમત કેટલી? એણે કહ્યું કે 5 કરોડ. બીજાને બતાવ્યું આની કિંમત કેટલી? બોલે 50 કરોડ. ત્રીજાને બતાવ્યું, એ કહે કે આ હીરો તો અનમોલ છે. અને ત્યારે એ દાસે રાજાને કહ્યું કે રાજા, આ કહે છે કે આ તો અનમોલ હીરો છે, એનું શું કરવું? આપે મને આપી તો દીધો છે. રાજાએ મજાકમાં કહ્યું કે નાખી દે એને. અને એણે બીજો વિચાર ન કર્યો, સીધો હીરાને પછાડ્યો અને હીરો ચૂર ચૂર થઈ ગયો. રાજા ઊભા થઈ ગયા, અરે આ શું કર્યું? આ તો અનમોલ હીરો હતો અને તે નાખી દીધો. ત્યારે એણે એક જ વસ્તુ કહી કે આ હીરો ગમે તેટલો કિંમતી હોય પણ મારા સ્વામીની આજ્ઞાથી વધીને કિંમતી હોઈ ન શકે. જ્યારે મારા સ્વામીએ કહ્યું નાખી દે, પછી પતિ ગયું, એની કિંમત કોણ જુએ? અરે એની કિંમત જોવા જાઉં તો મારા સ્વામીની કિંમત ઓછી અંખાઈ જાય. મારા સ્વામીના વચનથી વધીને એની કિંમત ક્યારે હોઈ ન શકે. અને જ્યારે એમણે કહ્યું કે નાખી દે, પછી મારે વિચારવાનું હોય જ નહીં. અને દાસ કોને કહેવાય? કે જેની ચોઇસ કંઈ રહી નથી. જ્યારે એના સ્વામી આજ્ઞા કરી પછી એના માટે બધું પૂરું થઈ ગયું. સ્વામીની આજ્ઞાથી વધીને એની પાસે કોઈ વિકલ્પ ન હોય ત્યાં એને કહેવાય દાસ. દાસ કોને કહેવાય? કે સ્વામી જ્યાં રાખે, જેવી રીતે રાખે, જે લોકોના સંગમાં રાખે, ત્યાં આપણે એની કૃપા માનીને રહેતા રહીએ ત્યારે માનવું કે દાસ થયા છીએ. દાસ કોને કહેવાય? જેણે સંપૂર્ણ વસ્તુ પ્રભુને સોંપી દીધી છે, પોતાની પાસે કંઈ રાખ્યું નથી, એને કહેવાય દાસ. અને જ્યારે એવા દાસ બનીએ ને ત્યારે શ્રી વલ્લભ આવી કૃપા કરે કે શરણાગતિ જબ દેત હે કરદ ત્રિવિધ દુઃખ દૂર. અને કેવી રીતે? શોક મોહ તે કાઢી કે. અને આ શોક મોહ શું છે? આપણે જ્યારે પણ આ જગતમાં અને સંસારમાં બંધાયા છીએ ને, આ બે બંધનથી બંધાયા છીએ. બોલે કેટલા? બોલે એક તો શોક અને બીજું. કારણ કે ગીતાકાર આપણને કહે છે કે જે દિવસે આપણે આ જગતની અંદર જન્મીને આવ્યા ને, એ દિવસે આપણે આ દુનિયાને બે ભાગમાં વાંટી દીધી. કેટલા ભાગમાં? જરા ભાવથી બોલો તો ખરા. બે ભાગમાં આખી દુનિયાને વાંટી દીધી. બોલે કયા બે ભાગમાં? બોલે મને ગમે અને બીજું મને, ચાહે પછી શાકભાજી હોય, વસ્તુ હોય, જગ્યા હોય કે વસ્તુ હોય. ગમે તે કોઈ શાક આપણને આપે તો આપણે કહીએ આ મને ભાવે અને આ મને. કોઈ જગ્યાએ પણ આપણે જઈએ તો કહેવાય આ જગ્યા મને ગમે, આ જગ્યા મને ન ગમે. તો આખી દુનિયાને આપણે બે ભાગમાં વાંટેલી છે કે નહીં? મને ગમે અને મને ન ગમે. તો જે વસ્તુ ગમે છે ને, એમાં ધીમે ધીમે માણસને મોહ થવા લાગે છે, અને જે નથી ગમતું એમાં ધીમે ધીમે શોક થવા લાગે છે. અને આ બે બંધનથી મનુષ્ય બંધાયો છે, શોક અને મોહ. અને આ શોક અને મોહ કોણ છે? જે માણસને આ જગતની અંદર એવા બંધનથી બંધાયેલા રાખે છે કે જ્યાં દોરડું પણ દેખાતું નથી, સાંકળ પણ દેખાતું નથી, તો એ માણસ બંધાયેલો ત્યાં ને ત્યાં ઊભો રહે છે. દોરડું પણ નથી, સાંકળ પણ નથી, તો એ માણસ બંધાયેલો ત્યાં ને ત્યાં ઊભો રહે. અને આ શોક અને મોહ કોને કહેવાય? કહેવાય ને કે આ જગતની અંદર માણસ દુઃખી છે, તેના દુઃખનું કારણ શું છે? તો હું ઘણી વાર કહેતો હોઉં છું કે એક છોકરો ચાલતો ચાલતો જતો હતો અને ત્યાં એને
કોઈ 500 રૂપિયાની નોટ મળી અને 500 રૂપિયાની નોટ લઈને એણે સીધી આજુબાજુ જોયું, કોઈ દેખાયું નહીં, તો એના ખિસ્સામાં મૂકી લીધી. જેવો ઘરે આવ્યો એને પિતાજી પાસે અને આવીને કે પિતાજી, જ્યારે હું જતો હતો તો મને 500 રૂપિયાની નોટ મળી. પિતાએ કહ્યું, અચ્છા તે શું કર્યું? બોલે, લઈને મારા ખિસ્સામાં રાખી લીધી. અને પિતાને ગુસ્સો આવ્યો અને પિતાએ જોરથી લાફો એના ગાલ પર માર્યો. બોલે, એમને એમ તને પડ્યું અને તે રાખી લીધું, ખિસ્સામાં મૂકી લીધું? બતાવો ક્યાં છે, આપ મને ક્યાં છે? અને જ્યાં જોવા માટે એણે ખિસ્સામાં હાથ નાખ્યો તો શું જોયું? ખિસ્સામાં કાણું હતું. તો જ્યારે નોટ નાખી હતી તો ત્યાં ને ત્યાં એણે કહ્યું, પિતાજી, એ નોટ તો ખોવાઈ ગઈ. અને પિતાજીએ બીજો લાફો એને માર્યો. તે છોકરાને કેટલા લાફા પડ્યા? જરા ભાવથી બોલો તો ખરા, 2 લાફા. શેના માટે પડ્યા 2 લાફા? અને આ 2 લાફા એવા છે કે જે આ સંસારમાં અને જગતમાં આપણને રોજ પડતા હોય છે. આ 2 લાફા પેલા છોકરાને કેમ પડ્યા? અને આ જે 2 લાફા એ છોકરાને પડ્યા ને, એ 2 લાફા આપણને આ જગતમાં રોજ પડે છે. પહેલી ભૂલ એણે કઈ કરી? જે મળ્યું એને પોતાનું માન્યું. પહેલી ભૂલ આપણે શું કરીએ જગતમાં? જો આ જગતમાં આપણે જે લઈને આવ્યા હોઈએ ને એ આપણું કહેવાય, પણ આ જગતમાં જેટલી વસ્તુ આપણી પાસે આજે છે, આપણે લઈને આવ્યા હતા કે મળી? ફરી એક વાર, આપણે લઈને આવ્યા છીએ કે આપણને અહીંયા આવીને મળ્યું છે? તો મળેલી વસ્તુ આપણી કહેવાય? રસ્તામાં ચાલતા ચાલતા જતા હો અને કોઈ વસ્તુ તમને પડેલી દેખાય, કોઈ વસ્તુ મળે, તો સીધું તમે ઉપાડી લો કે પેલા આજુબાજુ જુઓ? જે કરતા હો સાચે સાચું કહેજો. ચાલતા ચાલતા જતા હો અને રસ્તામાં કોઈ વસ્તુ પડેલી દેખાય, તો પડેલી વસ્તુ તમે સીધી ઉપાડી લો કે પેલા આજુબાજુ જુઓ? હા, કારણ કે મળ્યું છે એનો મતલબ એમ કે કોઈ બીજાનું પડ્યું છે, બરાબર? તો પહેલી ભૂલ એ છોકરાએ કઈ કરી? કે જે મળ્યું એને પોતાનું માની લીધું. તો આ જગતમાં જેટલી પણ વસ્તુ આપણે લઈને આવ્યા એ આપણું કહેવાય, અને જેટલું આપણને મળ્યું છે એ આપણું કહેવાય. પણ પહેલી ભૂલ છોકરાએ શું કરી? કે જે મળ્યું એને પોતાનું માન્યું. જે મળ્યું એને, આ પહેલો લાફો આપણને જગતમાં રોજ પડે છે. શેના માટે? કે જે મળ્યું છે એને પોતાનું માન્યું, એટલે જેની હતી એ વસ્તુ પાછી લેવા આવે છે ત્યારે આપણને દુઃખ થાય છે કે નહીં? ફરી એક વાર, તમને કોઈક વસ્તુ જડી હોય, તમારી પાસે રાખી લીધી, એને પોતાની માની લીધી, હવે જેની વસ્તુ પડી હતી એ ક્યારેક ગોતતો ગોતતો આપણા બારણે આવે કે ના આવે? અને આવે ત્યારે વસ્તુ એને આપવી પડે કે ના આપવી પડે? અને આપવી પડે ત્યારે આપણને દુઃખ થવું જોઈએ કે ન થવું જોઈએ? હા, થવું જોઈએ, ના થવું જોઈએ? બોલે, કેમ? આ તો જેનું હતું એ લેવા આવ્યો એટલે આપવું પડે. તો જેની વસ્તુ પડી હતી એ પોતે લેવા આવ્યો, અને એ વસ્તુ જ્યારે એને આપવી પડે છે ત્યારે આપણને દુઃખ થાય છે. કારણ કે આ જગતમાં જ્યારે આપણી પ્રિય વસ્તુ ક્યાંક જતી રહે, કોઈક વસ્તુ ખોવાઈ જાય, કોઈક વસ્તુ કોઈ આવીને લઈ જાય, ત્યારે માનવાનું આ આપણને મળી હતી, લઈને નતા આવ્યા. અને જગતમાં જેની હતી એ જ્યારે માંગવા આવે છે ત્યારે આપણને દુઃખ થાય છે, અને જ્યારે દુઃખ થાય છે ત્યારે એને કહેવાય છે કે આ મોહ એમાં થયો છે. અને બીજી વસ્તુ, પહેલો લાફો આપણને જગતમાં મળ્યો કયો? કે જે મળ્યું એને કોનું માન્યું? જરા ભાવથી બોલો, પાછળવાળા કઈ વસ્તુનો પહેલો લાફો જગતમાં પડ્યો આપણને? કે જે મળ્યું એને પોતાનું માન્યું. અને બીજો લાફો કયો પડે? કે જે પોતાનું હતું જ નહીં એને ગયાનું દુઃખ કર્યું. બીજો લાફો કયો? કે જે આપણું હતું જ નહીં એ ગયું એનો દુઃખ થવું જોઈએ? જેની વસ્તુ હતી જ્યારે એ પોતે લેવા માટે આવ્યો, એ વસ્તુ એને આપવી પડે તો આપણને દુઃખ થવું જોઈએ? પણ દુઃખ થાય છે. બોલે, કેમ? કારણ કે એમાં મોહ પણ છે, અને જેમાં મોહ થયો એ આપવી પડે તો એનો શોક પણ થાય છે. અને જ્યાં સુધી મોહ અને શોક છે
ત્યાં સુધી આપણા જીવનમાં આનંદ ક્યારે આવી ન શકે. અને એટલા માટે વલ્લભભાઈ હરિયાજી કહે છે કે શરણાગતિ જબ લેત હે કરત ત્રિવિધ દુઃખ દૂર. જ્યારે જીવને વલ્લભ શરણમાં લે છે તો એના ત્રિવિધ દુઃખોને દૂર કરી દે છે. બોલે કેવી રીતે? બોલે શોક મોહ તે કાઢી કે. શોક અને મોહ જ્યાં સુધી આપણા અંદર છે ને ત્યાં સુધી તમને કોઈ સ્વર્ગમાં લેસાડને બેસાડશે ને તો ત્યાંય તમને વાંધા પડશે. કારણ કે શોક અને મોહ છે. અને એટલા માટે કહી દઉં, શોક મોહ તે કાઢી કે દેત આનંદ ભરપૂર. અને વલ્લભે જીવના શોક અને મોહને દૂર કરી અને એના જીવનમાં પરમ આનંદનો અનુભવ કરાવે છે એ વાત અહીંયા 15મા સાખીના અંદર કરી અને આગળ 16મી સાખીનું દર્શન કરાવે છે કે જેની અંદર વર્ણન કરતા હરિરાયજી કહી રહ્યા છે. જય હો. યશ હી ફેલો જગત મેં અધમ ઉધારન તિન કી વિનતી કરત હો ચરણ કમલ ચિત્ત લાય શ્રી વલ્લભ ચરણ કમલ ચિત્ત લાય યશ હી ફેલો જગત મેં આગળ ફરી વાર યશ હી ફેલો જગત મેં તિન કી વિનતી કરત હો ચરણ કમલ ચિત્ત લાય વલ્લભ ચરણ કમલ શ્રી વલ્લભ શ્રી વલ્લભ ચરણ કમલ ચિત્તલા શ્રી વલ્લભ કમલ ચિત્તલા. જો આ 16મી સાખીના અંદર શ્રી હરાયજી કહે છે કે યશ હી ફેલ્યો જગત મેં અધમ ઉધારન આય તિનકી વિનતી કરત હો ચરણ કમલ ચિત્ત લાય. જો જેમ ભાગવતની અંદર 10મ સ્કંદ એ પ્રભુનું હૃદય કહેવાય કે ન કહેવાય, તો એમ આ વલ્લભ સાખી જ્યારે શ્રી હરિરાય મહાપ્રભુજીએ એ પરમ આશક્તિ અને વ્યસનની દશામાં જ્યારે ગાઈ છે ને તો આ 100 સાખીમાંથી એવી કેટલીક સાખીઓ છે કે જ્યારે હરિરાય મહાપ્રભુજીએ એ ગાઈ છે તો ત્યાં સાક્ષાત શ્રી મહાપ્રભુજી પ્રગટ થઈને પધાર્યા છે. અને નિશ્ચિત માનજો જે જગ્યાએ આજે પણ એક સાથે વૈષ્ણવ મળીને આ 16મી સાખીનું ગાન કરે છે તો એ જગ્યાએ ગમે તે સ્થાન હોય ગમે તે સમય હોય પણ જ્યારે જ્યારે પણ આ યુગમાં પણ આ ક્ષણમાં પણ વૈષ્ણવ એક સાથે મળીને જ્યારે આ 16મી સાખીનું ગાન કરે છે ત્યાં ત્યાં શ્રી મહાપ્રભુજી પ્રગટ સ્વરૂપે ત્યાં પધારે છે. અને હરિરાય મહાપ્રભુજી પણ આ 16મી સાખીનું જ્યાં ગાન થતું હોય એ ક્ષણે ત્યાં પ્રગટ પધારે છે. અને જ્યારે આ 16મી સાખીનું ગાન આપણે એક સાથે આજે કર્યું છે તો નિશ્ચિત માનજો કે શ્રી મહાપ્રભુજી આ પોથીજી રૂપે અહીંયા પધારી ચૂક્યા છે.
અને શ્રી હરિરાય મહાપ્રભુજી પણ ત્યાં વિદ્યમાન છે. અને જ્યારે શ્રી વલ્લભ પધાર્યા અને વલ્લભે આજે પોતાના બધા જીવોની ઉપર આજે દ્રષ્ટિ વલ્લભ કરી રહ્યા છે, અને જ્યારે બધાની ઉપર દ્રષ્ટિ કરે છે અને ત્યાં જ આપના ચરણોમાં શ્રી હરિરાય મહાપ્રભુજી આવીને અહીંયા બિરાજ્યા છે. શ્રી વલ્લભની દ્રષ્ટિ આપ સૌની ઉપર છે અને ત્યાંથી આપની પ્રેમભરી દ્રષ્ટિ પોતાના શ્રી હરિરાયજી ઉપર ગઈ, અને વલ્લભે પોતાનો શ્રી હસ્ત શ્રી હરિરાયજીના મસ્તક ઉપર પધરાયો, અને હરિરાયજીએ પોતાના બંને હસ્ત શ્રી વલ્લભના ચરણો ઉપર મૂક્યા, અને વલ્લભના ચરણો ઉપર પધરાવીને આજે શ્રી મહાપ્રભુજીને એક વિનંતી કરી. બોલે શું વિનંતી કરી? તો કહ્યું દ્રષ્ટિ કરી પોતાના વૈષ્ણવો ઉપર અહીંયા. અને વલ્લભને વિનંતી કરતા કરતા કહે કે યશ હી ફેલ્યો જગત મેં અધમ ઉદાહરણ આય. કે શ્રી વલ્લભ, આપનું યશ જગતમાં એ માટે ફેલાયું છે કે આપ એવા અધમ જીવોનો ઉદ્ધાર પણ કરો છો કે જે જીવો દ્વારા કોઈ સાધન નથી થયા, જે જીવોની અંદર કોઈ યોગ્યતા નથી, જેની અંદર કોઈ ગુણ નથી, એનો ઉદ્ધાર પણ કરવા માટે આ ભૂતલ પર પ્રગટ્યા છો. અને આજે શ્રી વલ્લભ આપ કૃપા કરીને જ્યારે અહીંયા મારા સાનિધ્યમાં પ્રગટ્યા છો, તો હરિરાયજી દ્રષ્ટિ અહીંયા બેસેલા દરેક વૈષ્ણવ ઉપર કરી, અને વલ્લભના ચરણોનો સ્પર્શ કરીને શ્રી હરિરાયજી આજે વલ્લભને અહીંયા વિનંતી કરી રહ્યા છે કે હે શ્રી વલ્લભ, આપ કૃપા કરીને આજે મારા સાનિધ્યમાં પધાર્યા છો, અને આજે જ્યારે કૃપા કરીને આ 16મી સાખીનું ગાન અહીંયા બેસેલા જે જે વૈષ્ણવે આ ઘડી કર્યું છે, તો હરિરાયજી કહે છે કે હું એમના માટે આપને વિનંતી કરું છું કે હે વલ્લભ, એવી કૃપા કરો કે આજે આ ઘડીએ અહીંયા બેસીને 16મી સાખીનું ગાન જે જે વૈષ્ણવે કર્યું હોય, એવી કૃપા કરો કે એમના ઘરમાં બિરાજતા ઠાકોરજી આ જીવનમાં એકવાર એમને સ્વાનુભાવનો અનુભવ જરૂરથી કરાવે. શ્રી રાયજી વિનંતી કરે છે કે આ વૈષ્ણવો જે અહીંયા આજે વિરાજમાન છે અને જેણે જેણે પણ આ 16મી સાખીનું ગાન આજે કર્યું છે, શ્રી વલ્લભ એવી કૃપા કરો કે એમના જીવનમાં ચાહે ગમે તેવી કસોટી આવે, એમનું ચિત્ત આપના ચરણોમાંથી ન ડગે એવી કૃપા કરો. અને શ્રી રાયજી કહે છે કે આજે 16મી સાખીનું ગાન અહીંયા બેસીને જે જે વૈષ્ણવે કર્યું છે, એવી કૃપા કરો કે આપની વાણી, આપનો ભાવ, આપનું સ્વરૂપ અને એમના ઘરમાં બિરાજતા ઠાકોરજી પ્રત્યેનો વિશ્વાસ અહીંયા બેસેલા દરેક વૈષ્ણવના હૃદયમાં સદા માટે દ્રઢ થઈ જાય. અને શ્રી વલ્લભના હૃદયમાં એવી કરુણા જાગી, શહીરાજીના ઉપર હસ્ત ફેરવીને પોતાની દ્રષ્ટિ શ્રી વલ્લભે અહીંયા પોતાના બધા જ વૈષ્ણવની ઉપર કરી, અને હરિરાયજીને વચન આપતા કહ્યું કે જો હરિરાયજી, આજે આપે આ જીવો માટે વિનંતી કરી છે, તો હું આપને વચન આપું છું કે આજે જેણે જેણે પણ અહીંયા બેસીને 16મી સાખીનું ગાન કર્યું છે, નિશ્ચિત માનજો કે જીવનમાં એકવાર એના ઘરમાં બિરાજતા ઠાકોરજી એને અનુભવ જરૂર કરાવશે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવી જાય, ગમે તેવી વિચલિતતા આવી જાય, પણ હરિરાયજી હું આજે વચન આપને આપું છું કે આ 16મી સાખીનું ગાન અહીંયા બેસીને જેણે પણ કર્યું છે, એના હૃદયની અંદર ક્યારે પણ મારા પ્રભુ માટે વિશ્વાસ ડગશે નહીં. ગમે તેવી પરિસ્થિતિ પણ આવી જાય, જો હિરાયજી હું આપને વચન આપું છું કે આ વૈષ્ણવને ચાહે ગમે તે અવસ્થામાંથી પસાર થવું પડે, પણ આ ઘડીથી એ એકલો નથી, કારણ કે એના જીવનના હરેક ડગલે ને પગલે શ્રી વલ્લભ કહે છે હવે હું આની સાથે છું. હા, ને જ્યારે વલ્લભે આપણી સાથે રહેવાનું વચન આજે આપી દીધું, પછી એ જીવને શું વિચારવાનું બાકી રહે? અને જે જે વિનંતી શહીરાય મહાપ્રભુજી આજે વૈષ્ણવ માટે કરે છે, અને અહીંયા પધારેલા શ્રી વલ્લભ જાણે એ વિનંતીને પૂર્ણ કરીને એ વિનંતી સ્વીકારે છે. અને આજે પણ ધ્યાનથી સાંભળજો, 16મી સાખી જ્યારે જ્યારે ગાઈએ છે, શ્રી વલ્લભ પ્રગટ ત્યાં પધારે છે, અને જ્યાં જ્યાં પણ 16મી સાખી ગવાય છે, શ્રી હરિરાય મહાપ્રભુજી પણ ત્યાં પ્રગટીને પોતાના સાનિધ્યમાં રહેલા, પોતાના સન્મુખ રહેલા એ જીવો માટે શ્રી વલ્લભને વિનંતી કરે છે. તો નિશ્ચિત માનજો, જ્યારે તમે આજે અહીંયા આવ્યા ત્યારે જે હતા, પણ આજે જ્યારે પાછા જશો તો તમે એ નથી રહ્યા
કે જેવા તમે આવ્યા હતા. આજે શ્રી વલ્લભની દ્રષ્ટિ તમારા બધાની ઉપર પડી ગઈ છે. ભલે સમજાયું હોય કે ન સમજાયું હોય, પણ આજે જે ઘટના ઘટી છે ને એ તમે સમજી નહીં શકો, કારણ કે હૃદયજી અને વલ્લભે જે તમારી અંદર વાવવું હતું એ આજે વાવી દીધું છે. બસ જે દિવસે સિંચન મળ્યું એ ઉગ્યા વિના રહેશે નહીં. તો શ્રીરાજી વિનંતી કરે છે અને નેત્ર બંધ કરીને આપણે અનુભવ કરીએ કે સામે શ્રી વલ્લભ બિરાજે છે, એની જોડે હરિરાયજી છે અને હરિરાયજીની દ્રષ્ટિ આપણા ઉપર છે અને આપણા માટે વિનંતી શ્રી વલ્લભને કરે છે અને જે જે વિનંતી વલ્લભને કરે છે અને સામે શ્રી વલ્લભ વચન આપે છે. નેત્ર બંધ કરીને કલ્પના કરો કે બંનેની દ્રષ્ટિ આપણા ઉપર છે. યશ હી ફેલો જગત મે અધમ ઉધારણ તિન કી વિનતી કરત હું ચરણ કમલ ચિત લાય શ્રી વલ્લભ ચરણ કમલ ચિત લાય. અને જ્યાં હરિયાય મહાપ્રભુજી આ 16મી સાખીમાં આપણા બધા જીવોની સુધી શ્રી મહાપ્રભુજીને લેવડાવી, આપણી ગતિ તો એમના સુધી નથી પણ શ્રી હરિરાયજી આપણને મળ્યા છે અને એમણે કૃપા કરીને આપણી સુધી શ્રી વલ્લભ સુધી લેવડાવી અને વલ્લભે વચન આપ્યું છે કે જીવનમાં પ્રભુની અનુભૂતિ જરૂર થશે. જીવનના ડગલે ને પગલે જે ગમે તેવી કસોટી કેમ ના આવી જાય પણ એ આપણો હાથ છોડશે નહીં. તો આજથી એક વસ્તુ તો નિશ્ચિત માની લેજો કે હવે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, હવે તમે તમારી પરિસ્થિતિઓથી નિપટવા માટે એકલા નથી. જીવનના દરેક ડગલે ને પગલે શ્રી વલ્લભ તમારી સાથે છે અને એ અનુભૂતિ આપણને થઈ જાય એનાથી વધીને બીજું જીવનમાં આપણને શું જોઈએ. અને એ 16મી સાખીમાં દર્શન કરાવીને આગળ 17મી સાખીનું દર્શન કરાવતા શ્રી રાયજી કહી રહ્યા છે. પતિ તન મેં વિખ્યાત હો મહાપતિત મમ ના અબ યાચક હોય જાચ હો શરણાગતિ સભયામ શ્રી વલ્લભ શરણાગતિ સભયા પતિ તન મેં વિખ્યાત હો આગળ પરિકવાર પતિ તન મેં વિખ્યાત હો અબ યાચક હોય જાચ હો શરણાગતિ સભયામ શ્રી વલ્લભ શરણાગતિ સભયામ શ્રી વલ્લભ શ્રી વલ્લભ સત્તરમી સાખીનું દર્શન કરાવતા શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે
पतितन में विख्यात हूँ, महापतित मम नाम, अब याचक होए जाच हूँ, शरणागति सब याम। श्री है महाप्रभु जी आज्ञा करे छे कि प्रभु श्री वल्लभ आप तो कृपा करीने दर्शन आपवा माटे पधार्या, पण अमारा जीवोनी अवस्था केवी छे? बोले पतितन में विख्यात हूँ। बोले पतित एटले शुं? मूळ लीला थी विखूटा पड़ेलो होय एने कहेवाय पतित, लीला माथी नीचे आव्यो होय एने कहेवाय पतित, अने कहेवाय महापतित एटले के महावियोगी। पतितन में विख्यात हूँ, महापतित मम नाम। श्रीराज जी कहे छे के जारे जारे पण वियोगीओनी वात आवे, पतितनी वात आवे, तो एमां मारू नाम मोखरे छे। अने पतित एटले शुं? मूळ लीला थी विखूटा पड़ेला एटले के प्रभु नाम वियोगी, अने एमां महावियोगी मां मारू नाम आवे। कारण के अब याचक होए जांच हो शरणागति सबयाम। हरिराय जी कहे छे के जो यदि अमे एम कहिए कि अमारी अंदर एटलू सामर्थ्य छे कि आप कृपा करो, तो सामर्थ्य नथी। कहिए यदि एटली आवडत अमारी अंदर छे कि आप कृपा करो, तो आवडत नथी। न एवू ज्ञान, न एवी आवडत, न एवो अधिकार, पण अमे एटलू जाणीए छीए कि श्री वल्लभ अमे जेवा छीए अमे आपना छीए अने आप अमारा छो। तो अमारू साधन जोईने नहीं, अमारू अधिकार जोईने नहीं, अमारी योग्यता जोईने नहीं, खाली आ संबंध ने याद करीने प्रभु आप कृपा करो कि जेवा छीए एवा अमने आपे अपनाव्या छीए, जेवा छीए एवा अमे आपना छीए। અને જ્યારે આપે શરણમાં લીધા એટલે અમારો સંબંધ પ્રભુ આપનાથી થયો। ગમે ત્યાં ભટકીશું, ગમે ત્યાં જઈશું, તો એ કહેવાયશું કોના? આપના। મહાપ્રભુજી કહે છે ને કે ચાંદાળી હતી અને રાજા સાથે લગ્ન થઈ ગયા, રાજા સાથે લગ્ન થઈ ગયા તો પછી શું કહેવાય? બોલે રાણી। હવે રાજાને માનીતી ન રહી, રાજાએ એને દૂર કરી દીધી, તો રાજાએ એને દૂર કરી દીધી તો પણ જગતના લોકો એને શું કહીને બોલાવે કે પહેલા રાજાની? તો એમ પ્રભુ અમારી અંદર યોગ્યતા નથી, અમારી અંદર પાત્રતા નથી, પણ જે દિવસે અમારો સંબંધ આપની સાથે થયો તો પછી અમે કોના કહેવાઈએ? પ્રભુ આપના। અને આપે અમે જેવા છીએ એવા શરણે લીધા છે, જેવા છીએ એવા અમને અપનાયા છે। માટે પ્રભુ કહીએ છે કે અબ યાચક હોય જાંચ હું શરણાગતિ સબયામ। જો જેવા છીએ એવા શરણે આવ્યા છીએ, તો હવે એ જોવા આવ્યા છીએ કે અમારી અંદર યોગ્યતા નથી કબૂલ, અમારી અંદર પાત્રતા નથી કબૂલ, પણ અમે જાણીએ છીએ કે જેને આપ શરણે લો છો એને તારો છો, તો અમે શરણે આવ્યા છીએ, હવે પ્રભુ અમને પણ ઉબારો। પેલું નથી આવતો? એક ફકીર હતો અને દિલ્હીના બજારમાં એ ફરતો, ક્યારેક પોતાની લારીમાં રમકડા લઈને, ક્યારેક પોતાની લારીમાં શાકભાજી લઈને, ક્યારેક પોતાની લારીમાં ફળ લઈને, અને ગલીઓમાં જઈને ઘાંટા પાડે કે ખોટા સિક્કા આપી જાઓ અને આ વસ્તુઓ લઈ જાઓ। ઘણીવાર લોકોને લાગતું કે આ જરૂર મશ્કરી કરતો હશે, પણ ખરેખર લોકો ખોટા સિક્કા લઈને આવે તો ખોટા સિક્કા લઈ લે અને કોઈને એના બદલામાં ફળ આપે, રમકડા આપે, કપડાં આપે, બધા લોકો હસતા કે આ તો બિલકુલ પાગલ જેવો છે। જ્યાં ખોટા સિક્કા લેવા માટે કોઈ તૈયાર ન થાય અને બજારમાં લહારી લઈને નીકળે છે અને ઘાંટા પાડે છે કે ખોટા સિક્કા આપી જાઓ અને વસ્તુઓ લઈ જાઓ, અને જ્યારે લોકો આવતા હોય તો એ ખોટા સિક્કા લઈ પણ લેતો અને વસ્તુઓ આપી પણ દેતો, પણ કહેવાય છે કે જ્યારે એનો અંતિમ સમય આવ્યો ને, એણે આસન પાથર્યું અને એમાં બેસીને પ્રભુને યાદ કર્યા અને એટલી વિનંતી કરી કે હે પ્રભુ, મેં તો આખી જિંદગી ખોટા સિક્કા અપનાવ્યા છે, પણ પ્રભુ આજે આ ખોટો સિક્કો આપની પાસે આવી રહ્યો છે, જો આપ આને અપનાવો તો પ્રભુ આપની કૃપાનો પરિચય મને મળ્યો। અને એવી રીતે અહિરાયજી પણ કહે છે કે અબ યાચક હોય જાંચ હું શરણાગતિ સબયામ। અમે તો જેવા છીએ એવા આપના શરણે ગયા, અને જેવા છીએ ને એવા આપે શરણે લીધા છે, ને જેને શરણે લો છો તો પછી એના દોષોને પણ આપ જોતા નથી। નથી પેલું આવતું કે રાજા અને એને એક કાચનો ગ્લાસ હતો, એને બહુ પ્રિય, અને રાજા જ્યારે જલ પીએ તો એ જ ગ્લાસમાં પીએ, અને એકવાર એની રાણીથી ભૂલથી સાફ કરતા કરતા એ ગ્લાસ તૂટી ગયો
અને રાણી એટલી ભયભીત થઈ ગઈ કે રાજા પાણી પીએ તો આ જ ગ્લાસમાં પીએ છે અને એ જ ગ્લાસ તૂટી ગયો, જોશે તો બહુ વળશે. અને 3-4 દિવસ સુધી રાજાના સામે ના આવી. રાજા કહે છે કે રાણી ક્યાં છે? બોલે એ તો 3-4 દિવસથી ઓરડામાં બેઠા બેઠા રડે છે. રાજા કે શું થયું? બોલે પેલું આપનું બહુ પ્રિય ગ્લાસ હતું ને એ એનાથી તૂટી ગયું છે અને એને ભયને કારણે આપની સામે આવી શકતા નથી. રાજા ગયા રાણીના મહેલમાં અને કહે છે કે મેં સાંભળ્યું છે કે 3-4 દિવસથી તમે મારા મહેલમાં પણ નથી આવ્યા. અને જોયું તો રાણીની આંખો રડી રડીને સૂજી ગઈ હતી, એના આંખમાંથી આંસુ વહેતા હતા. અને જ્યારે આ રાણીને રડતા જોયું, રાજા સમજી ગયા અને એનો હાથ પકડીને પોતાના તોશાખાનામાં લઈ ગયા. અને જેવો ગ્લાસ રાજાનો હતો ને એવા જ હજારો ગ્લાસ ત્યાં મૂક્યા હતા. રાણીને કહ્યું, જો આ બધા ગ્લાસ જોયા? બોલે હા. એક ગ્લાસ લીધો અને રાણીની સામે તોડી નાખ્યો, બીજું લીધું તોડી નાખ્યો, ત્રીજું લીધું તોડી નાખ્યો. અને એમ કરતાં કરતાં કહ્યું કે તમે ભયભીત એટલા માટે હતા કે તમારાથી એ ગ્લાસ તૂટી ગયો છે. અરે જો જ્યાં સ્નેહ હોય ને ત્યાં નાની નાની ભૂલો પણ કોઈ માયને રાખતી નથી. જુઓ, જ્યાં સ્નેહ છે તો તમારા માટે એક સાથે આવા હજાર ગ્લાસો તોડવા માટે તૈયાર છે. અને એ રીતે મહાપ્રભુજી અહીંયા કહે છે, અજાયજી કહે છે કે જ્યારે આપની શરણમાં અમે આવી ગયા, આપે અમને પોતાના બનાવી લીધા, તો અમારા દોષોને પણ આપ ગુણની જેમ જોવા વાળા છો. અને એટલા માટે તો કહીએ છે કે પતિતન મે વિખ્યાત હોં, મહાપતિત મમ નામ, અબ યાચક હોય જાંચ હોં, શરણાગતિ સબ યામ. એ વાત અહીંયા 17મા સાખીની અંદર કહી અને આગળ 18મા સાખીની અંદર વર્ણન કરતા કહી રહ્યા છે. વલ્લભ વિઠ્ઠલ નાથ જો સુમિરો એક ઘડી, તાકે પાતક યો જરે અગ્ની મેં લકડી, શ્રી વલ્લભ અગ્નિ મેં લકડી, વલ્લભ વિઠ્ઠલ નાથ જો એક વાર, વલ્લભ વિઠ્ઠલ નાથ જો ક્યા વાત, તાકે પાત કયો જરે જો અગ્નિ મેં લકડી, વલ્લભ અગ્નિ મેં લકડી, શ્રી વલ્લભ. અગ્નિ મેં લકડી. અઢારમી સાખીના અંદર વર્ણન કરતા શ્રી હરિરાય મહાપ્રભુજી કહી રહ્યા છે કે શ્રી વલ્લભ વિઠ્ઠલ નાથ જું સુમિરો એક ઘડી, તાકે પાતક યો જરે જો અગ્નિ મેં લકડી. કહેવાય કે શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીના એક વાર લીધેલા નામમાં એટલા દોષો દૂર કરવાનું સામર્થ્ય છે કે જેટલા દોષો કરવાનું સામર્થ્ય આપણી અંદર પણ નથી. અને માટે કહ્યું કે વલ્લભ વિઠ્ઠલ નાથ જું સુમિરો એક ઘડી, જ્યાં શ્રી વલ્લભનું સ્મરણ થાય. અને એટલે તો કહેવાય છે ને, લક્ષ્મણ લક્ષ્મણ સુત શ્રી
वल्लभ राय स्मरण करता दुष्कृत जाय कलिज अवर उपाय बलभाग्यान मा पण कहू ने लक्ष्मण सुत श्री वल्लभ राय जी स्मरण करता दुष्कृत जाय जी जो घणाना ता दर्शन करवा पड़े घणाना सानिध्य में आवू पड़े घणीनी टहल करवी पड़े पण अमारा श्री वल्लभ एवा छे के स्मरण करता दुष्कृत जाय जी जेना स्मरण करिए अने स्मरण करवा मात्र थी जीवना अंदर रहेला बधा दोषो दूर थई जाए। विचार करो जारे पुरुषोत्तम जी सूरत नी अंदर बहु नाना हता अने ए वक्ते कोई मायावादी मोटा विद्वान आव्या अने जाण्यू के वल्लभना वंशज अहींया छे अने शास्त्रार्थ माटे एमने पड़कार आपी दीधो अने ए वक्ते तो पुरुषोत्तम जी खूब नाना हता एटलो विद्याभ्यास पण नतो अने ज्या आटला मोटा विद्वाने शास्त्रार्थ माटे पड़कार कर्यो घर में कोई बीजू मोटू पण न हतुं अने यदि शास्त्रार्थी ना पाड़ी दे तो बहु खराब लागे आचार्य परंपरा दूषित थई जाए। आपने बहु चिंता थवा लागी खूब नाना बाळक छे अने त्यारे आपना मातृश्रीए जोयुं अने कह्युं कि बाबा आप चिंता में केम छो बोले आटला मोटा विद्वाने शास्त्रार्थ माटेनी वात करी छे अने हूँ तो एटलू भण्यो पण नथी एटलू ज्ञान मारा में नथी हूँ नानो छु शू करूँ त्यारे आपना मातृश्री एक ज वस्तु कही बाबा एटलू याद राखो कि आपनुं प्रागट्य श्री वल्लभना परिवार में थयुं छे અને શ્રી વલ્લભ આપની સાથે નિત્ય બિરાજે છે। બધા સાધનોને છોડો અને શ્રી વલ્લભનું સ્મરણ કરો અને કહેવાય કે પુરુષોત્તમજીએ 3 દિવસ સુધી પોતાને ઓરડામાં બંધ કરી દીધા અને અખંડ સર્વોત્તમ સ્તોત્રના પાઠ કર્યા અને જ્યાં અખંડ સર્વોત્તમ સ્તોત્રના પાઠ કર્યા અને 3 દિવસ પછી જ્યારે દ્વાર ખુલ્યા ત્યારે પુરુષોત્તમજીની આખી છટા બદલાઈ ગઈ હતી। જાણે કોઈ સૂર્ય સાક્ષાત નીકળ્યું હોય જેમ વાદળ હટે ને સૂર્ય પ્રગટે એવી રીતે આપ જ્યારે ઓરડામાંથી નીકળ્યા અને એવું તેજ જાણે સ્વયં શ્રી વલ્લભ આપના અંદર પધાર્યા હોય અને નાનકડા 5 વર્ષના બાળકે જઈને એ વખતે મોટા મોટા વિદ્વાનોને શાસ્ત્રોની એક એક સંગતિ આપી શાસ્ત્રોની એક એક યુક્તિઓ આપી ચારે વેદોના પ્રમાણ આપીને મોટા મોટા વિદ્વાનોને નિરુત્તર કરી દીધા। શ્રી વલ્લભના સ્મરણમાં એ પ્રભાવ છે। શ્રી વલ્લભના નામનું સ્મરણ આપણે કરીએ અને કંઈક ઘટના આપણી અંદર ઘટી જાય છે। અને જો ઘણા મને પૂછે કે આપને પુષ્ટિ માર્ગમાં સૌથી વધારે શક્તિશાળી શબ્દ કહીએ તો કયું લાગે ત્યારે હું હંમેશા કહેતો હોઉં બધા જ શબ્દો અલૌકિક છે પણ એક શબ્દનું સામર્થ્ય મને કંઈ અદ્ભુત લાગે અને એ છે કાની। જ્યારે આપણે પ્રભુને અરોગાઈએ છે ત્યારે શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીની કાની આપીએ છે ને અને જે ઘડીએ આપણે કાની આપી અને કહેવાય એ ઘડીએ પ્રભુ આપણને ન જુએ પ્રભુને મનુહાર કરીને અરોગાવતા સ્વયં શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજી ત્યાં પ્રભુને દેખાય છે। જે ઘડીએ કાની આપી આપણે હટી ગયા અને ત્યાં માત્ર શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજી પધારીને પ્રભુને અરોગાવે છે અને એટલા માટે આપણે ત્યાં કહેવાય ને શ્રી વલ્લભની કાની ફળ ગુસાઈજીનું સ્મરણ શું ઘણી વાર કહેતો હો તમે જેમ ઘણી વાર કોઈ મનોરથ કરો છો તેમાં ફૂલનો બંગલો કરતા હો ફૂલના માળાજી સિદ્ધ કરતા હો ફૂલના હિંડોળા ભરતા હો તો એમાં જેટલા પણ પુષ્પો તમે લઈને આવ્યા છો એ બધા પુષ્પો ભગવદી રૂપ છે કે નહીં? હા, જેટલા પણ પુષ્પો આજે આવ્યા છે એ બધા પ્રભુના ભગવદી છે કે નહીં? અને બધા પ્રભુની સેવા માટે આવેલા છે કે નહીં? પણ જેટલા પણ પુષ્પો આવ્યા એમાંથી કેટલાક પુષ્પોનો ઉપયોગ તો માળાજીમાં થયો પણ કેટલાક રહી ગયા, કેટલાક પુષ્પોનો વિનિયોગ એ ફૂલ મંડળીમાં થયો પણ કેટલાક રહી ગયા, તો વિચાર કરો પ્રભુથી મળવા જેમ એ ભગવદી આવ્યા હતા એમ એ બીજા ભગવદી પણ આવ્યા હતા, પણ કેટલાક ભગવદીઓનો વિનિયોગ પ્રભુની ટહેલમાં થયો પણ જે પુષ્પો રહી ગયા વિચાર કરો એ પણ ભગવદી છે અને એમને કેટલો તાપ થતો હશે કે પ્રભુની સન્મુખ સુધી આવીને
પ્રભુનો સ્પર્શ એમને થઈ ન શક્યો, પ્રભુના સાનિધ્યમાં આવીને પણ પ્રભુને મળી ન શક્યા, તો એ પુષ્પોનો તાપ કેવો હશે? તો આપણા મોટા આજ્ઞા કરતા કે જે પુષ્પોનો વિનિયોગ માળાજીમાં થઈ ગયો એ તો થઈ ગયો, જે પુષ્પોનો વિનિયોગ જે પુષ્પરૂપી ભગવતીજન ફૂલ મંડળીમાં આવી ગયા, હિંડોળામાં આવી ગયા તો આવી ગયા, પણ જે પુષ્પો રહી ગયા એમને એમને એમ બીજે ન પધરાવાય. બોલે શું કરવું? તો મોટા કહેતા એ પુષ્પોને ઉપર હસ્ત મૂકી બે ઘડી શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીનું સ્મરણ કરવું, અને જ્યાં મહાપ્રભુજી અને ગુસાઈજીનું સ્મરણ કરીએ તો એ જીવોને પણ જાણે પ્રભુના અંગનો સુખ પ્રાપ્ત થયું હોય એવો અનુભવ થાય અને એનો વિયોગ દૂર થાય અને અંતઃકરણથી આપણને આશીર્વાદ આપે કે જેમ તે પ્રભુનો સંયોગ બને કરાવ્યો એમ પ્રભુ તને પણ સદા પોતાની સેવામાં રાખે, એમ સદા પ્રભુ તને પોતાના સાનિધ્યમાં એમની ટહેલમાં રાખે. આ શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીના સ્મરણનો પ્રભાવ છે. અને એટલે કહે કે શ્રી વલ્લભ વિઠ્ઠલ નાથ જુ સુમીરો એક ઘડી તાકે પાતક યો જરે જો અગ્નિ મેં લકડી. કે જ્યારે શ્રી વલ્લભ અને વિઠ્ઠલનું સ્મરણ આપણે કરીએ, શ્રી મહાપ્રભુજીના અને શ્રી ગુસાઈજીના સ્મરણ આપણે કરીએ ત્યારે સાચા અર્થમાં એ ઘટના આપણી અંદર ઘટી જાય છે એ વાત અહીંયા આપણને કહી, અને આગળ 19માં સાકીના અંદર એ જ વસ્તુને આગળ વધારતા હિરાયજી કહી રહ્યા છે. ધરણી અતિ વ્યાકુલ ભઈ વિધિ સો કરી પોકાર શ્રી વલ્લભ અવતાર લે સબ સંસાર શ્રી વલ્લભ તાર્યો સબ સંસાર જય હો ધરણી અતિ વ્યાકુલ ભઈ આગળ ફરી એક વાર ધરણી અતિ વ્યાકુલ ભઈ શ્રી વલ્લભ અવતાર લે સંસાર શ્રી વલ્લભ તાર્યો સબ સંસાર. 19માં સાકીના અંદર હરિરાયજી કહી રહ્યા છે કે ધરણી અતિ વ્યાકુલ ભઈ વિધિ સો કરી પુકાર શ્રી વલ્લભ અવતાર લે કી તાર્યો સબ સંસાર. ધરણી અતિ વ્યાકુલ ભઈ, આપણે બધા ભાગવતજી ઇત્યાદિમાં સાંભળીએ છીએ ને કે જ્યારે પૃથ્વીની ઉપર બહુ અત્યાચાર થયા ત્યારે ગાયનું રૂપ લઈને પૃથ્વી ગઈ કોની પાસે? બોલે વિધિ, વિધિ એટલે બ્રહ્માજી. અને ત્યાં જઈને કહ્યું કે મારા ઉપર અસુરોનો અત્યાચાર છે અને આ તાપ દૂર કેમ કરીને થાય? ત્યારે બ્રહ્માજીએ કહ્યું ચાલો આપણે બધા ભેગા મળીને ભગવાન જગન્નાથ પાસે જઈએ. અને બ્રહ્માજી પૃથ્વી દેવતાઓને લઈને ભગવાન પાસે ગયા અને ભગવાને કહ્યું ચિંતા ન કરો, તમારો મનોરથ હું જરૂર પૂરો કરીશ. અને જેમ પૃથ્વીના અંદર પીડા છે, બોલે કેમ
બોલે અસુરોનો ત્રાસ છે અને કહેવાય કે જે જીવો ભૂતલ ઉપર આવ્યા છે અને પૃથ્વી પણ પ્રભુના પત્ની રૂપ છે અને કહેવાય જે જીવો જગતમાં આવ્યા છે અને આ જ ભૂમિ ઉપર રહીને પ્રભુને માનતા નથી, પ્રભુથી વિમુખ છે, એની પીડા પૃથ્વીને બહુ થાય છે. અને માટે ભગવાને કહું, ચિંતા ન કરો, હું ભૂતલમાં આવીશ અને તમારો મનોરથ પૂરો કરીશ. અને કહેવાય પૃથ્વીને સાંત્વના મળી કે ચલો હવે મારો મનોરથ પ્રભુ પૂરો કરશે, હવે મારો પણ મનોરથ થશે. ત્યારે પહેલા પહેલા ભગવાન આવ્યા ને તો માછલી બનીને આવ્યા, મત્સ્યાવતાર લઈને. પૃથ્વીને લાગ્યું પ્રભુ પ્રગટ્યા છે, સમાચાર મળ્યા, પૃથ્વી ગઈ ખરા, પણ ભગવાનને તો પાણીમાં જોયા તો બહુ સંતોષ ન થયો એટલે પાછી આવી ગઈ. પાછી વધાઈ મળી, પ્રભુ પધાર્યા, પણ ત્યારે વરહાનું સ્વરૂપ ધારણ કરીને આવ્યા. હવે વરહાનું સ્વરૂપ ધરીને આવ્યા તો પૃથ્વીને બહુ ગમ્યું નહીં, એ પાછી આવી ગઈ. ફરી પ્રભુ પધાર્યા એટલે પૃથ્વીને લાગ્યું કે હવે તો મારું વરણ કરશે, કારણ કે ભગવાન પધાર્યા છે. પણ કેવી રીતે? બોલે નરસિંહ ભગવાન રૂપે. અને નરસિંહ રૂપે જ્યારે પધાર્યા છે અને પૃથ્વી જ્યારે આશામાં ગઈ કે ભગવાન આ જન્મમાં તો મને વરસે, પણ જ્યાં એવું સ્વરૂપ જોયું, એવું સ્વરૂપ જોયું કે જેના દર્શન કરીને લક્ષ્મીજી પણ ભયભીત થઈ ગયા, બધા દેવતાઓ પણ ભયભીત થઈ ગયા, તો પૃથ્વીએ કહ્યું કે આ તો નાશ કરવાવાળા પધાર્યા છે, જાણે પ્રલય કરી નાખશે. તો ડરીને એ પણ ચાલ્યા ગયા, એનો મનોરથ પૂરો ન થયો. અને ત્યારે ભગવાન પાછા પધાર્યા વામનજી રૂપે. પૃથ્વીને લાગ્યું કે આ જન્મમાં તો મનોરથ પૂરો થશે. અને જ્યારે પૃથ્વી પધાર્યા ત્યારે બલિરાજાની સાથે ઊભા રહીને પ્રભુને કપટ કરતા જોયા, અને કપટ કરતા જોયા, અને બે ત્રણ આંગલ ભૂમિ માંગી અને આખી પૃથ્વી માપી લીધી. અને જ્યારે કપટ કરતા જોયા એટલે પૃથ્વીને લાગ્યું કે આમનો ભરોસો થાય. પાછા આવ્યા, પાછા ભગવાન રામ રૂપે પ્રગટ્યા. અને રામ રૂપે પ્રગટ્યા ત્યારે લાગ્યું કે આ જન્મમાં તો પ્રભુ જરૂર મનોરથ પૂરો કરશે. અને પૃથ્વી લગ્નનો પ્રસ્તાવ લઈને જ્યારે ભગવાન રામ પાસે ગયા ત્યારે શું જાણ્યું? કે આ જન્મમાં તો ભગવાન એક પત્ની વ્રત લઈને પ્રગટ્યા છે, માટે આ જન્મમાં પણ મનોરથ પૂરો થયો નહીં. અને હવે પ્રતીક્ષા કરવા લાગી ત્યારે ભગવાન કૃષ્ણ પ્રગટ્યા. અને ત્યારે પૃથ્વી કહેવા લાગી કે પ્રભુ હવે તો મારો મનોરથ પૂરો કરો, મારા આખા દેહની અંદર તાપ છે, અને જ્યારે આપના ચરણારવિંદ મારા આખા દેહની ઉપર પડે ત્યારે મારો તાપ દૂર થાય. અને પૃથ્વીનો મનોરથ પૂરો કરવા માટે જ્યાં સુધી ભગવાન વ્રજમાં રહ્યા ત્યાં સુધી ખુલ્લા ચરણારવિંદથી આખા વ્રજમાં ફર્યા કે નહીં? અને પૃથ્વીને સાંત્વના મળી, પણ જ્યારે ભગવાન દ્વારિકા પધાર્યા તો ત્યાં તો દ્વારિકાધીશ થઈ ગયા, હવે તો ખુલ્લા ચરણારવિંદથી બહાર જઈ ન શકે. અને કહેવાય કે જ્યારે ભગવાન પધાર્યા ત્યારે પૃથ્વીનો મનોરથ અધૂરો રહ્યો. એણે કહ્યું પ્રભુ મારા તો આખા દેહની અંદર તાપ હતો, અને મારી એવી ઈચ્છા હતી કે મારા આખા દેહમાં આપના ચરણ પધારે, પણ આપના ચરણારવિંદ તો માત્ર મારા વ્રજ પ્રદેશની અંદર પધાર્યા, મારા બાકીના દેહનું શું? અને પૃથ્વીનો એ મનોરથ અધૂરો રહી ગયો. અને અધૂરો રહેલો મનોરથ પૂરો કરવા માટે એ જ પ્રભુ પાછા શ્રી મહાપ્રભુજી રૂપે ભૂતલમાં પ્રગટ્યા, અને ત્રણ વાર ચરણ ખુલ્લા ચરણોથી ચાલી આખી ભારતની પરિક્રમા કરી અને પૃથ્વીનો મનોરથ પૂરો કર્યો. અને એટલા માટે તો ત્રણ વાર ચરણોથી ચાલ્યા, આખી પૃથ્વી પરિક્રમા કરી. હવે જુઓ, આથી 500 વર્ષ પહેલા જ્યારે શ્રી મહાપ્રભુજીએ આખા ભારતનું પરિભ્રમણ ચાલીને કર્યું, જે જે સ્થાનમાં આપે ભાગવતજીનું પારાયણ કર્યું, એ શ્રી મહાપ્રભુજીના બેઠકજી કહેવાયા. એવા 84 બેઠકજી વિદ્યમાન છે. પણ જુઓ, આજથી 500 વર્ષ પહેલાં ભારતની અંદર બીજા બધા દેશો પણ ભળેલા હતા કે નહીં? હા, પણ ત્યાં બેઠકજી છે મહાપ્રભુજીના. એ વખતે આખા ભારતની પરિક્રમા કરી તો બીજા ઘણા બધા દેશો આજથી 500 વર્ષ પહેલાં ભારતની અંદર હતા, પણ મહાપ્રભુજીના બેઠકજી ત્યાં નથી. બોલે કેમ? એક અર્થ એમ કરી શકાય કે વલ્લભના ચરણ જે જે ભૂમિ ઉપર પડ્યા એ ભૂમિ આપણી પાસે રહી, જ્યાં વલ્લભના ચરણ ન પધાર્યા એ ભૂમિ ગઈ. યા બીજું કહી શકાય કે વલ્લભના ચરણ એ જ ભૂમિ ઉપર પધાર્યા કે જે ભૂમિ સદા આપણી પાસે રહેવાની છે. હા, જે ભૂમિ સદા આપણી પાસે રહેવાની છે. અને કહેવાય ને, એક પ્રાચીન આચાર્ય, પ્રાચીન ભગવદી એક સુંદર ગ્રંથ લખ્યો છે. અને ગ્રંથમાં એવું લખ્યું છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ પ્રાગટ્ય લીધું તો એ વખતે
કહેવાય પ્રભુના 84 કાર્ય કરવાના બાકી રહી ગયા. કેટલા કાર્ય? અને બાકી રહેલા 84 કાર્ય પૂરા કરવા માટે એ જ પ્રભુ શ્રી મહાપ્રભુજી રૂપે પધાર્યા અને એમણે બાકી રહેલા એ 84 કાર્ય પૂરા કર્યા. અને એમાંનું એક કાર્ય હતું આ પૃથ્વીના ઉપર આપના ખુલ્લા ચરણારવિંદ પધારે. અને શ્રી મહાપ્રભુજી રૂપે આપે પધારીને એ પૃથ્વીના ઉપર પોતાના ચરણારવિંદ પધરાયા અને પૃથ્વીને સ્નાત કરી. અને એટલા માટે તો કહ્યું કે ધરણી અતિ વ્યાકુલ ભઈ વિધિ સો કરી પુકાર શ્રી વલ્લભ અવતાર લે તાર્યો સબ સંસાર. અને આખા પૃથ્વીને તારવા માટે શ્રી વલ્લભ પધાર્યા છે. માટે જ્યારે એમની શરણ મળે, એમના શરણે જઈએ તો જીવનમાં આનંદ મળે. અને એટલા માટે જ અહીંયા કહ્યું કે ધરણી અતિ વ્યાકુલ ભઈ વિધિ સો કરી પુકાર શ્રી વલ્લભ અવતાર લે તાર્યો સબ. અને મેં કહ્યું ને કે શ્રી વલ્લભે પ્રાગટ્ય લઈને પ્રભુના જે બાકી રહેલા મનોરથ હતા ને એ બધા પૂરા કર્યા. એક મનોરથ આપે જોયું કે આખી પૃથ્વીના ઉપર ચરણ પધરાવાના બાકી હતા, એ 3 વાર પૃથ્વી પરિક્રમા કરીને શ્રી વલ્લભે પૂર્ણ કર્યો. અને બીજી પણ એક ઈચ્છા પ્રભુની સારસ્વત કલ્પમાં બાકી રહી ગઈ હતી. બોલે કઈ ઈચ્છા? તો કહેવાય કે એકવાર પ્રભુ જ્યારે નાના હતા ત્યારે આવ્યા યશોદા મૈયા પાસે, અને મૈયાની પાસે આવીને કહે કે મૈયા, આજ તોસો મેં એક વાત કહેવે આવ્યો, આજ તને એક વાત કહેવા માટે આવ્યો છું. મૈયા કે હા કહે બેટા, શું કહેવું છે? પ્રભુ કે કેવું તે છે પણ શું કરું, બહુ શરમ આવે છે. મૈયા કે મારાથી શેની શરમ, બતા શું કહેવું છે? બોલે વાત બહુ મહત્વની છે, વાત બહુ જરૂરી છે, કેવી છે પણ ખરા, પણ શું કરવું મૈયા, બહુ શરમ આવે છે. મૈયા કહે કે આજે આટલું બધું શું થઈ રહ્યું છે કે આટલો બધો શરમાઈ રહ્યો છે, શું થયું છે તને? ત્યારે પ્રભુ કે મૈયા એક મનની વાત તો કરવી છે પણ શરમથી કહી શકતો નથી. મૈયા કહે છે કે હવે મને ગુસ્સો આવે, તું કહે છે કે નહીં, તારે શું કહેવું છે ને, શું કહેવા આવ્યો છે? અને ત્યારે પ્રભુ કહે છે કે મૈયા મારે લગ્ન કરી લેવા છે. મૈયાને હસવું આવી ગયું કે 5 વર્ષનો આટલો અને કહી રહ્યો છે કે મારે લગ્ન કરવા છે. પણ મૈયાને પણ થોડી મસ્તી સૂજી, કહે કે બતા ઠીક છે તારા લગ્ન તો હું કરી દઉં, પણ મને બતા તારે દુલ્હન કેવી જોઈએ છે. તો હવે 5 વર્ષના પ્રભુ શું વર્ણન કરે છે કે મારે તો એવી દુલ્હન જોઈએ છે કે આખો દિવસ મને ખોળામાં તેડીને ફરે, મને સ્નાન કરાવે, મને સરસ વસ્ત્ર ધરાવે, મને શૃંગાર કરે, અને ઓર તો ઓર મને પોતાના હાથે અરોગાવે પણ ખરા, અને જ્યારે બહાર જાય ને તો ત્યારે મને તેડીને જાય. મૈયાને ચક્કર આવી ગયા, હવે આવી વહુ ક્યાં ગોતવી, કે જોડે ભોજન કરાવે, એને પોતે સ્નાન કરાવે, પોતે શૃંગાર કરે, પોતે વસ્ત્ર ધરાવે, પોતાના હાથે અરોગાવે, અને જ્યારે બહાર ગામ જાય તો તેડીને જાય. સારસ્વત કલ્પમાં મૈયાએ બહુ પ્રયત્ન કર્યો પણ એવી કોઈ વહુ મળી નહીં. અને પ્રભુનો એ મનોરથ અધૂરો રહી ગયો. પણ જ્યારે કલિકાલની અંદર શ્રી મહાપ્રભુજી પ્રગટ્યા અને વલ્લભે જાણ્યું કે મારા પ્રભુનો એક મનોરથ અધૂરો રહ્યો છે, બોલે કયો? કે એવી દુલ્હન આપને જોઈએ, એવી દુલ્હન જોઈએ કે જે જાતે આપને અરોગાવે, પોતાના હાથે સ્નાન કરાવે, પોતાના હાથે વસ્ત્ર ધરે, અને જ્યારે બહાર જાય તો તેડીને જાય. તો પ્રભુનો એ મનોરથ પૂરો કેવી રીતે કરવો? તો શ્રી મહાપ્રભુજીએ શું કર્યું? જીવ સાથે પ્રભુનું બ્રહ્મ સંબંધ કરાવ્યું. અને હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે કે આ બ્રહ્મ સંબંધ એટલે શું? બોલે બ્રહ્મ સંબંધ એટલે પ્રભુ સાથેના આપણા અલૌકિક લગ્ન. અને પ્રભુનો બાકી રહેલો મનોરથ પૂરો કરવા માટે જ્યારે વૈષ્ણવનો બ્રહ્મ સંબંધ કર્યો અને વલ્લભે કૃપા કરી બધાને પ્રભુના દુલ્હન બનાવી દીધા. અને એવા દુલ્હન કે જાતે પ્રભુને અરોગાવે, જાતે પ્રભુને સ્નાન કરાવે, જાતે પ્રભુના શૃંગાર કરે, અને જ્યારે બહાર ગામ જાય તો ઝાંપીજીમાં પધરાવી અને ઝાંપીજીમાં તેડી તેડીને બહાર જાય. અને જે મનોરથ પ્રભુનો સારસ્વત કલ્પની અંદર અધૂરો રહ્યો હતો એ આ કલિકાલની અંદર આપે પૂર્ણ કર્યો. બીજી પણ એક બે વધાઈઓ આપને આપી છે કે જ્યારે આ
धरणी अति व्याकुल થઈની વાત કરી અને મહાપ્રભુજીએ આખા ભારતની અંદર પરિક્રમા કરી અને જે જે સ્થાનમાં આપે ભાગવતજીનું પારાયણ કર્યું એ સ્થાનને કહેવાય છે મહાપ્રભુજીના બેઠકજી અને એમાંથી કુલ 84 બેઠક મહાપ્રભુજીના છે પણ બધાને વધાઈ પણ મળી ગઈ હશે બધા જાણે છે કે એમાંથી 500 વર્ષ થયા છતાં પણ હજી ઘણા બધા બેઠકજી અપ્રગટ છે તો એમાંના અતિ મહત્વના 46 નંબરના પંપા સરોવરના અને 49માં વિદ્યાનગર વિજયનગર કે જ્યાં કૃષ્ણદેવરાય રાજાએ આપનો કનકાભિષેક કરાવ્યો જ્યાં મહાપ્રભુજી જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય કહેવાયા તો 500 વર્ષ થયે પણ એ સ્થાન પ્રગટ થઈ શક્યા નહોતા તો લાગતું હતું નવા સ્થાનો ગમે તેટલા પ્રગટ થાય પણ આપણા બેઠકજી એ આપણી ધરોહર કહેવાય અને સમસ્ત પુષ્ટિમાર્ગી વૈષ્ણવ આખા વિશ્વમાં 5-7 કરોડ વૈષ્ણવ વસી રહ્યા છે અને આપણે મળીને જો આ એક કાર્ય કરી ન શકીએ તો આપણા માટે કેટલા શ્રમની વાત છે માટે ગત વર્ષે એ બંને જગ્યાઓ પણ આપણે લઈ લીધી છે અને બંને બેઠકજીના નિર્માણનું કાર્ય પણ શરૂ થઈ ચૂક્યું છે અને લગભગ 2021 જાન્યુઆરી સુધીમાં એનો પાટોત્સવ કરવાનો વિચાર છે અને વિચાર છે કે જ્યારે પાટોત્સવ થશે તો જેમ 500 વર્ષ પહેલાં મહાપ્રભુજીનો કનકાભિષેક થયો હતો બરાબર એવો જ કનકાભિષેક એ જ કૃષ્ણદેવરાય રાજાના વંશજ ભીષ્મા એ ત્યાં વિરાજે છે અને યોગાનુગ એમનું નામ પણ કૃષ્ણદેવરાય છે અને એમનાથી વચન લીધું છે કે જ્યારે અહીંયા પાટોત્સવ થાય ત્યારે 500 વર્ષ પહેલાં જેવો મહાપ્રભુજીનો કનકાભિષેક થયો હતો એવો ને એવો કનકાભિષેક આ બધા જ વૈષ્ણવોની હાજરીમાં ત્યાં થાય અને આપણે બધા સાક્ષી બનીએ એ દિવ્ય લીલાના દર્શનના તો એ વધાઈ આપ સૌને પણ આપી હતી તો એટલું જ કહી મારા આજની વાણીને અહીંયા વિરામ આપું છું બોલીએ શ્રી વલ્લભા હમણાં જ બધાઈ આપી બેઠકજી માટે અને તુરંત વૈષ્ણવનો પ્રતિસાદ પ્રારંભ થયો સુસ્મિતાબેન અશ્વિનભાઈ શાહ 51,000 રૂપિયા બેઠકજીમાં અર્પણ કરે છે ખૂબ ખૂબ સાધુવાદ ધન્યવાદ હું એમને વિનંતી કરીશ તેઓ અત્રે ઉપસ્થિત હોય મંચ પર પધારી પૂજ્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરશો માનસીબેન પિનાકીનભાઈ શાહ તેઓ પણ બેઠકજીમાં 51,000 રૂપિયા અર્પણ કરે છે ખૂબ ખૂબ સાધુવાદ ધન્યવાદ થાક્યા ન હોય તો આપણે તાલી પાડી શકાય છે નલિનભાઈ કેશવલાલ દેસાઈ ગીતાબેનના દિવ્ય સ્મરણાર્થે 11,000 રૂપિયા તેઓ પણ અર્પણ કરે છે ઉપસ્થિત હોય તેઓને પણ વિનંતી મંચ પર પધારી પૂજ્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત